युधपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं जनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता शाखान्विता हे कृष्णा करुणा सिंधु बंधो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त सप्तकान्त श्री राधे वृषभानु प्रणमामि वाञ्छा कल्पतरुभ्यश्च कृपासिन्धु पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय श्रीमते भक्ति वेदांत स्वामी इति नमस्ते सरस्वती देवे गौरवाणी निर्विशेष पाश्चात्य जय श्री कृष्ण जय धन्य प्रभु श्री अद्वैत गदाधर श्रीवासादि हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, शिष्य राधा गोविंद की जय, सदगुरु देव की जय। हरे कृष्णा सर्व भक्तों ने हरे कृष्ण। हरे कृष्णा कीर्ति महाप्रभु जी, धन्यवाद कीर्ति महाप्रभु जी। हरे कृष्ण सर्वे ने, शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्णा चंद्रिका माता जी, हरे कृष्णा मीरा माता जी, हरे कृष्णा शशि माता जी, हरे कृष्णा आरती माता जी, हरे कृष्णा दीपारण गौरंग प्रभु जी माता जी, हरे कृष्णा अर्चना माता जी, हरे कृष्ण प्रभु जी हरे दंडवत कृष्ण प्रणाम। माता जी, दंडवत प्रणाम माता हरे जी, कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम माता जी, हरे कृष्णा अक्षय प्रभु जी। तो આજે આપણે નમન નિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત અને એમના માર્ગદર્શન અને એમના સલાહ સૂચન હેઠળ આપણે આ ભગવદ્ ગીતાને ઓનલાઈન સમજવાનો જે આપણે યજ્ઞ આરંભો છે એમાં આપણે ગુજરાતીના લેવલ 2 માં આપણે અવિરત એટલે કે નોન સ્ટોપ કન્ટિન્યુઅસલી 36 દિવસના આપણા આ યજ્ઞમાં આજે આપણે ભગવદ્ ગીતાનો છેલ્લો અધ્યાય 18મો અધ્યાય એના પણ સેકન્ડ વિભાગ એટલે કે બીજા પાઠ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ અને આ રીતે આપણે આ યજ્ઞ આજે આપણે સંપન્ન કરશું। એક રીતે કહીએ તો આ બધા ખૂબ ભાગ્યશાળી છો, કારણ કે નોર્મલી આપણે ભગવદ્ ગીતા લેવલ 2 નો જે અભ્યાસ છે આપણે અઠવાડિયામાં એક દિવસ આપણે એક ક્લાસ લઈએ છીએ લગભગ 1.5 થી 2 કલાકનો, અને એવી રીતે આપણે જોઈએ તો 18 અઠવાડિયા સુધી એટલે કે 18 અધ્યાય જે છે આપણે 36 અઠવાડિયા સુધી ચાલે છે અને 36 અઠવાડિયા તમે જુઓ આમ તો કેટલા થયા આપણે લગભગ 6 થી 9 એક મહિના જેવા થઈ ગયા કે નહીં। અને આ રીતે આપણને અત્યારે પ્રથમવાર લાભ મળી રહ્યો છે કે એક મહિનામાં આપણું અત્યારે લેવલ 2 કમ્પ્લીટ થાય છે। તો એ રીતે સમજી શકો છો કે ભગવાને કેટલું સરસ રીતે આપણા માટે આયોજન કર્યું છે અને એવી રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધી રહ્યા છીએ અને તરત હવે આપણે લેવલ 3 માં પણ જોડાઈ શકશું।
કારણ કે મને ખ્યાલ છે આપણે લેવલ 1 જ્યારથી એપ્રિલ 2021 થી લેવાની શરૂઆત કરી હતી કે ઓલમોસ્ટ આ માર્ચ પૂરો થશે ત્યારે 3 વર્ષ થઈ જશે લેવલ 1 લેવાને, અને એ રીતે વચ્ચે લેવલ 2 લીધેલા, લેવલ 3 લીધેલા, પણ આવી રીતે કન્ટિન્યુઅસલી 36 દિવસ પહેલી વાર આપણે આ લેવલ 2 આપણે લીધેલું છે. તો ડેફિનેટલી આ બધા ખૂબ ખૂબ ભાગ્યશાળી ભક્તો છો, બધા ભગવાનની ખૂબ કૃપા થઈ છે આપને ઉપર. તો એ રીતે આપણે બધાને ખૂબ ખૂબ અભિનંદન, અને એ રીતે બધાને સર્વને વિનંતી છે કે લેવલ 3 માં બી જોડાયેલા રહેજો, અને ઓર આપણી આધ્યાત્મિક જર્નીમાં આપણે આગળ વધવાનું છે. હવે આપણે જોઈએ જે ગઈકાલે આપણે પાર્ટ 1 કવર કરેલો હતો, એટલે કે 1 થી 40 શ્લોક કવર કરેલા હતા, અને શોર્ટમાં આપણે રિકેપ કરી લઈએ. તો એના સંદર્ભમાં આપણે જોઈએ કે ટોટલ 11 વિભાગમાં જે આપણે 18 અધ્યાય ડિવાઈડ થયેલો છે, આમાં ઘણી બધી સ્લાઇડ છે, એટલે કે થોડી ઘણી સ્લાઇડ મુવમેન્ટ છે ને વાર લાગશે કદાચ. હું જેવું અહીંયા બટન દબાવું છું ને, ઇવન મારી સામે બી આવતા છે ને થોડોક ટાઈમ લાગે છે, તો કદાચ આપની સામે આવતા તો ઓર વધારે ટાઈમ લાગતો હશે. આવી રીતે પહેલા 1 થી 12મા શ્લોકમાં જ્યારે અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભાઈ ત્યાગનો ઉદ્દેશ્ય શું અને ત્યાગમય જીવન કેવું હોય છે, તેના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એ ટાઈમમાં જે બધા અલગ અલગ મતો પ્રવર્તેલા હતા એ બધા મતો બતાવે છે, કે ત્યાગ અને સંન્યાસની પરિભાષા બતાવે છે. પછી અંતમાં ભગવાન આપણને પોતાનો મત અથવા અંતિમ મત તરીકે બતાવે છે કે ભાઈ યજ્ઞ, તપ અને દાન એ કર્મો આપણે ક્યારેય ત્યાગવાનો જોઈએ, અને આ બધા કર્મો પણ આપણે શું નિષ્કામ ભાવથી, એટલે કે કોઈ પણ આશા રાખ્યા વગર આપણે એને આચરણ કરવું જોઈએ. અને એના સંદર્ભમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ, તપ અને દાનને પણ એ જે આપણે કર્મો કરીએ છીએ એને પણ 3 ભાગમાં વિભાજિત કરીને બતાવે છે: સતોગુણી કર્મ, રજોગુણી કર્મ અને તમોગુણી કર્મ. ત્યાર પછી ભગવાન આપણને 13માંથી લઈને 18મા શ્લોકની અંદર બતાવે છે કે જે આ રીતે આપણે કર્મ કરીએ છીએ, ભલે યજ્ઞ પ્રતિકર્મ હોય કે દાન પ્રતિકર્મ હોય કે પછી આપણા તપ પ્રતિકર્મ હોય, તો એ જે આપણે 5 કારણો હોય છે, એ 5 કારણો જોડાય તો જ આપણે એ કાર્યમાં આપણને સફળતા અથવા સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અને એમાં એક મહત્વનો મુદ્દો એ ભગવાન કહે છે કે પરમાત્માની હાજરી હોય એના વગર આપણે કોઈ કાર્ય સંપન્ન કરી શકતા નથી. અને એની સાથે સાથે ભગવાન આપણને 3 સંઘટક બળ બતાવે છે અને 3 પ્રેરક બળ બી બતાવે છે, કે જેના દ્વારા આપણે કાર્ય કરવામાં પ્રવૃત્ત થઈએ છીએ અને કાર્ય આપણે આગળ વધારી શકીએ છીએ. અને ભગવાનની આપણને જો અનુમતિ મળે અને ભગવાનનો આપણને સાથ સહકાર મળે તો એ કાર્યમાં આપણે સંપન્ન અથવા આપણે સફળતાપૂર્વક આપણે પૂર્ણ કરી શકીએ છીએ. અને સાથે સાથે ભગવાન આપણને પણ બતાવે છે કે ભાઈ આવી રીતે કોઈ કાર્ય સંપન્ન થાય તો એના સંદર્ભમાં પણ આપણે પોતાની જાતને કોઈ કરતા નથી માનવાનું, કારણ કે એની પાછળનું ભગવાને આપણને 3જા અધ્યાયમાં સરસ રીતે કારણ બતાવ્યું હતું કે ભાઈ આ ત્રિગુણી માયા જે છે એ જ આપણને બધા કાર્ય કરવામાં અને એમાં પ્રેરિત કરે છે. તો આ રીતે આપણે કોઈ પ્રકારના કરતા નથી, કોઈ રીતના સ્વામી નથી અને કોઈ રીતના ભોગતા નથી. આ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી 19 થી 40મા શ્લોકમાં, એટલે કે 22 શ્લોકમાં ભગવાન 6 ચીજ જે છે એને 3 વિભાગમાં વિભાજિત કરે છે. કઈ 6 ચીજ? તો કે ભાઈ બુદ્ધિ, જ્ઞાન, કર્તા, કર્મ, ધૃતિ અને સુખ. અને આ 6 ચીજને ભગવાન એક એક ચીજને 3 ભાગમાં ક્યાં વિભાજિત કરે છે? તો કે ક્યુ સતોગુણી કહેવાય, કેવું રજોગુણી કહેવાય અને ક્યુ તમોગુણી કહેવાય. એટલે કે આવી રીતે આપણને 6 પ્રક્રિયા આપણને અલગ અલગ 3 ગુણોમાં વિભાજિત કરીને આપણને 22 શ્લોકમાં એટલે કે સમજાવે છે. તો આ રીતે આપણે ગઈકાલે 40 શ્લોક કવર કરેલા હતા, અને આજે આપણે બાકીના આપણે કહીએ કે આપણે 11 વિભાગમાંથી 3 વિભાગ થઈ ગયા, એટલે કે બાકીના 8 વિભાગ આજે લેશું. અને જો શ્લોક વાઇઝ આપણે લઈએ તો 78માંથી 40 શ્લોક આપણે કવર કરી લીધા, બાકીના 38 શ્લોક આજે આપણે કવર કરશું. અને આ રીતે આપણે આ લેવલ 2 નો જે છે આપણે યજ્ઞ આજે આપણે સંપન્ન કરશું. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 41 થી 48મા શ્લોકમાં આપણે જે રોજિંદા કાર્ય કરીએ છીએ અથવા તો જે આપણે આપણા નિયત કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત થયેલા હોય છે, આપણે હોમ મેકર હોઈએ, આપણે બિઝનેસ કરતા હોઈએ, નોકરી કરતા હોઈએ, એ બધું આપણું નિયત કર્તવ્ય કર્મ થઈ ગયું. આપણે તો એ કરતા કરતા પણ આપણે ભગવાનની ઉપાસના કરી શકીએ છીએ, ભગવાનને આપણે પ્રાપ્ત કરવા માટે આગળ વધી શકીએ છીએ. તો એ ભગવાન આપણને 41 થી 48મા શ્લોકમાં બતાવે છે. તો 41મા શ્લોકમાં ભગવાન પ્રથમ કહે છે કે હે પરંતા, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રોમાં ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તથા તેમના સ્વભાવ પ્રમાણે ભેદ કરવામાં આવેલા છે. એટલે કે આ જે ભગવાને વર્ણ વ્યવસ્થા જે રચી છે, કારણ કે ભગવાને રચી છે એ આપણને ક્યાં અધ્યાયમાં બતાવે છે? કોણ કહેશે મને? ભગવાન એના સ્રષ્ટા છે વર્ણ વ્યવસ્થા. 4થો અધ્યાય જ્ઞાન યોગ. જ્ઞાન યોગ, ખૂબ સરસ છે પ્રભુજી. તો 4થા અધ્યાયમાં ભગવાન આપણને ટચ એન્ડ ગો કરીને બતાવે છે. જેમ આપણે ગઈકાલે થોડું ઘણું જાણ્યું હતું ને ભૂમિકાના રૂપમાં, કે 18મા અધ્યાયમાં ભગવાન આપણને 2જા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધીનું જે કાંઈ પણ જ્ઞાન આપ્યું છે એ બધું આપણને આવરી લેશે.
સંક્ષિપ્ત રૂપમાં બધી ચીજો ભગવાન આપણને જે આપણને ડિટેલમાં સમજાવી છે એ પણ અહીંયા થોડી ઘણી સમજાવશે આપણને સંક્ષિપ્તમાં, અને જે થોડી ઘણી સંક્ષિપ્તમાં સમજાવેલી છે એ પણ આપણને અહીંયા વિસ્તૃત રીતે આપણને સમજાવશે. તો આ વર્ણ વ્યવસ્થા જો આપણે કહીએ તો ભગવાને આપણને ચોથા અધ્યાયમાં સમજાવ્યું હતું, પણ ત્યારે ખાલી આપણને ટચ એન્ડ ગો કર્યું હતું. પણ આ અધ્યાયમાં 41 થી 48 શ્લોકમાં ભગવાન આપણને આ ડિટેલમાં સમજાવે છે. બ્રાહ્મણના કેવા ગુણો હોય છે, ક્ષત્રિયના કેવા ગુણ હોય છે, વૈશ્યના કેવા ગુણો, શૂદ્રના કેવા ગુણો હોય છે, એ બધું પણ ભગવાન આપણને અહીંયા ડિટેલમાં બતાવે છે. તો આના સંદર્ભમાં પહેલા આપણે એટલું જોઈએ કે ડેફિનેટલી આ વર્ણ વ્યવસ્થાના સ્રષ્ટા ભગવાન છે, પણ ભગવાને આ જે વ્યવસ્થા કરેલી છે ને એ એકચ્યુઅલી શું છે, આપણે ઘણા આના પ્રત્યે આપણે બહુ મિસઇન્ટરપ્રિટેશન અથવા તો ખોટી ધારણા આપણે ચલિત હોય છે કે ભાઈ બ્રાહ્મણ જે છે બહુ ઉચ્ચ કોટીના માણસ કહેવાય અને શૂદ્ર જે છે બહુ નીચા કોટીના માણસ કહેવાય. અને ઘણી રીતે આપણે એના પ્રત્યે ગુણાત્વ ભાવનાથી પણ આપણે જોઈએ છીએ, અને એવી રીતે આપણું રિસ્પેક્ટ પણ આપણે એ લોકોને બતાવતા નથી. જેમ આપણે ગઈકાલે પણ થોડું ઘણું આના વિશે ચર્ચા કરી હતી આપણે દર્શના માતાજીનો જે પ્રમાણે પ્રશ્ન ને બધું હતું એના સંદર્ભમાં. તો આજે થોડું ઘણું આપણે ડિટેલમાં ઓર આના વિશે સમજશું. તો આ જે વર્ણ વ્યવસ્થા જે ભગવાને બનાવી છે એ એકચ્યુઅલી છે ને આપણે સમાજ વ્યવસ્થાના વિભાજન નથી કર્યા, ભાગલા નથી કર્યા એકચ્યુઅલી, પણ શું એક સરસ મજાની વ્યવસ્થા બનાવી છે. એ વિભાજન નથી પણ વ્યવસ્થા છે. એ આપણે કહી શકીએ કે ભાગલા નથી પણ અલગ અલગ ભગવાને બધી એ વ્યવસ્થા અથવા ડિપાર્ટમેન્ટ બનાવેલા છે, જેના દ્વારા આ બધું આપણે સૃષ્ટિ અને સમાજ અને આપણી વર્ણ વ્યવસ્થાના પ્રમાણે બધું ચીજો ચાલે છે. તો આને આપણે ડિટેલમાં જો થોડું ઘણું સમજીએ તો આપણે આપણા પોતાના જીવનથી શરૂઆત કરીએ અથવા તો આપણા પોતાના શરીરથી શરૂઆત કરીએ. જો આપણું જો શરીરના હિસાબે આપણે લઈએ તો આપણું જે માથું જે છે, જેમાં આપણે બ્રેઇન અથવા મગજ જે હોય છે, જેમાં બુદ્ધિ સમાયેલી છે, એ આપણે કહી શકીએ કે બ્રાહ્મણ સાથે આપણે કમ્પેર કરી શકીએ. પછી જે આપણા ખભા છે, જેમાં આપણના બળ હોય છે, તાકાત હોય છે, હાથ હોય છે, એ રીતે આપણે કમ્પેર કરી શકીએ કે ભાઈ ક્ષત્રિયના રૂપમાં છે. અને પછી જે આપણે નીચે પેટ અને જે આપણા બધા ઉત્તાંગોને બધું આવે છે, જેનાથી આપણે અંદર ખાઈએ છીએ અને પછી નિકાસ કરીએ છીએ, એટલે કે એક જાતનું આદાન પ્રદાન કરીએ છીએ, તો એ આપણે વૈશ્યના રૂપમાં આવે. અને પછી આપણે જો આપણા નીચેના આપણે પગ લઈએ તો જે આપણે નીચેના દ્વારા આપણે હાલી ચાલી શકીએ છીએ, તો આપણે શુદ્રના રૂપમાં આવે. એટલે કે આપણા શરીરની અંદર જ છે ને રચના એવી છે કે આ ચારે ચાર વર્ણ વ્યવસ્થા એમાં સમાયેલી છે. હવે આને થોડે ઓર આપણે વિચારીએ, આગળ જઈએ. આપણા ઘરની અંદર પણ જો આ બધી વ્યવસ્થા હોય છે, જેમ કે આપણે શું કરીએ, ભગવાનનો એક પૂજા રૂમ હોય, એમાં આપણે સરસ મજાની આપણે ભગવાનનું ધ્યાન કરીએ, ચિંતન ધરીએ, ભગવાનને ભોગ ધરાવીએ, ભગવાનની માળા કરીએ. તો એ રીતે શું હોય, આપણે એક સરસ મજાનો આપણે બ્રાહ્મણ તત્વ એટલે કે શુદ્ધ જીવન આપણે ત્યાં જીવતા હોઈએ. પછી ક્ષત્રિયના રૂપમાં એટલે કે શું, જેમ કે આપણે હોલમાં બધાની સાથે બેઠા હોઈએ, ડિસ્કસ કરતા હોઈએ, વાતચીતો કરતા હોઈએ, હોલમાં ટીવી બી હોય, ચાલો બધું હોય આપણે. તો આ રીતે એક હોલ હોય આપણો. પછી આપણે શું છે કે ભાઈ ડાઇનિંગ રૂમ હોય, જ્યાં આપણે ત્યાં આપણે ખાવા પીવાનું બધું કરતા હોઈએ. અને એવી જ રીતે પછી આપણા ઘરમાં પણ શું છે, ટોયલેટ બાથરૂમ બી હોય છે, કારણ કે આજકાલ તો બધું કમ્બાઇન્ડ થયેલું છે. બધાને તો એટેચ બાથ જોવે છે, પોતાના ફ્લેટની અંદર તો હોય, પણ ફ્લેટની અંદર એ પાછા જેટલા રૂમ હોય એના સાથે એટેચ બાથ હોવો જોઈએ. એટલે કે 2-3 બેડરૂમ હોય તો 2-3 એટેચ બાથ બી સાથે સાથે હોય આપણે, કારણ કે જેટલા બેડરૂમ વધારે, જેટલા બાથરૂમ સારા હોય અને હોય તો એ પ્રમાણે એની કિંમત ને બધું વધારે થાય. આપણે બધી સુવિધા જોઈએ છે, તો એ જે ટોયલેટ બાથરૂમ છે એ આપણે શુદ્ર પ્રમાણે થઈ ગયું. હવે આ રીતે આપણે એના ઘરમાં પ્રમાણે પણ જોઈએ તો આ બધી વ્યવસ્થા હોય છે. હવે આપણે માની લો આપણે ઓફિસના હિસાબે આપણે જોઈએ તો ઓફિસમાં પણ તમે જોજો આ બધી વ્યવસ્થા હોય છે આપણા પોતાની જ ઓફિસમાં. જેમ કે આપણે પોતે કંઈક પોલિસી બનાવતા હોઈએ, ડિસિઝન મેકિંગ પ્રોસેસ કરતા હોઈએ, અલગ અલગ બધા નિર્ણયો લેતા હોઈએ, તો એ થઈ ગયું આપણે બ્રાહ્મણ. પછી શું છે, ઓફિસમાં એક આપણો મેનેજમેન્ટ સંભાળવા વાળો, એડમિનિસ્ટ્રેશન બધી સંભાળવા વાળો આપણે એક માણસને નિયુક્ત કરેલો હોય, તો એ થઈ ગયો ક્ષત્રિય તમારે. હવે વૈશ્ય તરીકે શું, કસ્ટમરની સાથે માની લો ડીલ કરતો હોય, આપણે સેલ્સમેન ને બધા હોય, આપણે કહી શકીએ કે વૈશ્યના રૂપમાં આવી ગયો. હંમેશા પ્રોફિટનું વિચારતો હોય, હંમેશા સેલ ટાર્ગેટ મીટઅપ કરતો હોય, કેમ બોસનું સેલ વધારવું એ બધું એનું પોતે કરતો હોય. પછી શુદ્ર એટલે કે આપણા ઓફિસમાં પણ આપણે સાફ કરવા માટે પિયોન હોય, લિફ્ટમેન હોય, પછી કંઈક નોકર ચાકર બધા રાખેલા હોય, એ બધા શું શુદ્ર થઈ ગયા. હવે આને ઓર વિસ્તૃત રૂપમાં જો આપણે જોઈએ તો આપણે જે દેશની જે વ્યવસ્થા ચાલતી હોય છે ને, દેશની પણ આવી વ્યવસ્થા હોય છે. એક સરસ મજાની ગવર્મેન્ટ ને બધું હોય, આપણે બ્રાહ્મણના રૂપમાં થઈ ગયું. દરેક દેશને પોતાની મિલિટરીને હોય છે, તો એ ક્ષત્રિય થઈ ગયું આપણે. દરેક દેશોમાં બધા વેપારી વર્ગ ને બધા હોય છે, તો એ વૈશ્ય થઈ ગયા. અને દરેક દેશોમાં બધા કર્મચારીને બધા હોય છે, તો એ બધા શુદ્ર થઈ ગયા. તો આ રીતે તમે જુઓ તો આપણા એક શરીરથી પણ જો આપણે કહીએ, શરૂઆત કરીએ અને એક મોટા જેટલા વ્યાપક રૂપમાં પહોંચીએ, આ વ્યવસ્થા જે ભગવાને બનાવી છે ને
એ બધી જગ્યાએ પ્રચલિત છે, બધી જગ્યાએ છે. અને આમ જુઓ તો બધા એકબીજાની સાથે છે ને એક તાંતણે જોડાયેલા છે. કોઈને એકબીજા વગર ચાલે નહીં. આજે આપણી ઓફિસમાં માની લો નોકર ચાકર ન આવે તો સાફ સુફી ન થાય તો ચાલે? આજે દેશમાં બધી માની લો કર્મચારી લોકો બધા સ્ટ્રાઇકમાં વયા જાય તો શું કરે ગવર્મેન્ટ બિચારી? કઈ ચાલે? કોઈ ન ચાલે, કોઈ વ્યવસ્થા ન ચાલે, બધી ઠપ પડી જાય. એટલે કે આ જે ભગવાને જે વર્ણ વ્યવસ્થા બનાવી છે એ શું છે? એકબીજાના સહયોગ માટે છે, એકબીજાના સહકાર માટે છે, એકબીજાના પ્રગતિ માટે છે, એકબીજાના આગળ વધવા માટે છે આપણે. અને આ રીતે બધાનું આપણે કહી શકીએ કે પ્રગતિ અને ઉદ્ધાર થઈ શકે છે. તો એના જ માટે ભગવાન અહીંયા જે આપણને જે વર્ણ વ્યવસ્થા બનાવી છે એનો બેઝ પણ આપણને બતાવે છે કે એવી ભૌતિક ગુણો પ્રમાણે જેનો સ્વભાવ હોય અને જે પ્રમાણે ગુણોમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય એ પ્રમાણે આ બધી વ્યવસ્થા રચવામાં આવેલી છે. હવે પછી ભગવાન આપણને આગળના શ્લોકમાં બતાવે છે કે અલગ અલગ બધી આપણને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રના બધા ગુણો બતાવે છે. તો પેલા બ્રાહ્મણથી શરૂઆત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, અસત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, 9 પ્રકારના આપણને ધાર્મિક ગુણો બતાવે છે. જો કોઈ જન્મે બ્રાહ્મણનો દીકરો હોય તો કદાચ જો એ બ્રાહ્મણ આ બધા ગુણો એનામાં ન હોય તો આપણે કહી ન શકીએ કે બ્રાહ્મણ છે. કારણ કે જન્મે ખાલી બ્રાહ્મણ હોવાથી પણ એના ગુણ, કર્મ અને એના સ્વભાવ પ્રમાણે જો એનું આચરણ બ્રાહ્મણત્વનું ન હોય તો ડેફિનેટલી આપણે એને બ્રાહ્મણત્વ ન ગણવો જોઈએ. અને કંઈક બીજા પ્રકારનું એનું આચરણ હોય તો આપણે એ ગુણોમાં એને પ્રસ્થાપિત કરી શકીએ. તો આજની તારીખમાં આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે જે બધા બ્રાહ્મણો ને બધા હોય છે આપણને બધા ગુણો આપણને સંપૂર્ણ રીતે એનામાં જોવા મળતા નથી. એટલે કે આપણે કહી શકીએ કે બધા થોડા ઘણા ઉપર નીચેલી કક્ષામાં બધા પોતપોતાના જાતને અલગ અલગ પ્રવૃત્તિઓમાં અલગ અલગ ગુણો કેળવીને પ્રવૃત્ત થયેલા હોય છે. કારણ કે જે અહીંયા બ્રાહ્મણના જે 9 ગુણો બતાવ્યા છે ભગવાન શ્રી કૃષ્ણે, ડેફિનેટલી લોકો શાંતિ પ્રિય હોય છે. હવે તમે જો આપણા પોતાનામાં પણ આપણે જોઈએ તો આપણે આખા દિવસમાં સવારથી લઈને સાંજ સુધી પણ છે ને આપણે અલગ અલગ ગુણોમાં આપણે પ્રસ્થાપિત થયેલા હોય છે. સવારના પોરમાં ઉઠીને આપણે સરસ મજાની શાંતિ જાળવતા હોઈએ, નિત્ય કર્મ કરીને આપણે નિત્ય ભગવાનને ભોગ ધરાવીએ, બધી આપણે બધું કરીએ તો આપણે કહી શકીએ કે ત્યારે આપણે બ્રાહ્મણત્વ ગુણમાં હોઈએ છીએ. પછી શું? નાસ્તો પાણી કરીને આપણે માની લો ઓફિસ માટે જઈએ, નોકરી માટે જઈએ અને ત્યાં જઈને આપણે આપણું ઓફિસનું અનુશાસન કરીએ, બધું એડમિનિસ્ટ્રેશન ને બધું કરીએ તો ત્યાં આપણે શું હોય છે? એક ક્ષત્રિયના રૂપમાં હોય છે. પછી હવે આપણે આપણા કસ્ટમર અથવા આપણા ક્લાયન્ટ ને બધાની સાથે આપણે ડીલ કરતા હોઈએ છીએ ત્યારે આપણે કેવા હોઈએ છીએ? વૈશ્ય હોઈએ છીએ. અને પછી પાછા આપણે જઈને શું ઘરમાં ઓફિસમાં પણ કોઈ કંઈક એવું નાનું મોટું સાફ સફાઈનું કામ કરવાનું હોય. પ્લસ પછી આપણે કેવી રીતે તો કે ભાઈ ઓફિસ ઘરેથી ફોન આવે, વાઈફનો ફોન આવે, આવો ત્યારે આ ચીજ લેતા આવજો. આપણે એના હુકમનું પાલન કરીએ છીએ. આપણે પણ એના ત્યારે દાસ બની જઈએ છીએ. એટલે કે ત્યારે પણ આપણે એ રીતે શુદ્રના રૂપમાં પણ આવી જઈએ છીએ. ઘરે જઈને પણ આપણને કંઈક હુકમ કરે તો આપણે કેવી બધી સાફ સફાઈ ને એમાં કામમાં હેલ્પમાં લાગી જઈએ છીએ. ત્યારે આપણે બધા બોસ બધું ભૂલી જઈએ છીએ આપણે. અને ત્યારે આપણે શુદ્ર રૂપમાં આવી જઈએ છીએ. આ રીતે રોજિંદા રૂપમાં પણ જોવો તો એક માણસ પણ શું છે? ખાલી સવારથી સાંજ સુધીમાં નહીં પણ ક્ષણે ક્ષણે એનો ગુણધર્મ એ પ્રમાણે બદલાવતો હોય છે અને અલગ અલગ કેટેગરીમાં ઉપર નીચે બધું થતું હોય છે, જે પ્રમાણે ત્રિગુણી માયાનો આપણા ઉપર પ્રભાવ હોય છે એ પ્રમાણે. તો આ રીતે ભગવાન જે 9 ગુણો બતાવે છે, આ રીતે બ્રાહ્મણનો એ લોકોના આવા સ્વભાવ હોય છે અને આવા ગુણ કર્મો એ લોકો કરે છે અને એવા અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થાય છે. હવે ભગવાન આપણને ક્ષત્રિયના બી 7 ગુણ બતાવે છે. તો કે છે વીરતા, શક્તિ. કારણ કે ક્ષત્રિયનું નામ પડે એટલે તરત આપણા મનમાં વીરતા આવે, બહાદુરી આવે, મસલ્સ પાવર આવે, બધું આપણા નજરમાં આવી જાય, માઇન્ડમાં એક મેપ બની જાય આપણા. શક્તિ, સંકલ્પ, દક્ષતા. દક્ષતા એટલે કે શું? સ્ટેબિલિટી. જે પોતે નિર્ણય લીધેલા હોય એના ઉપર પોતે ડટેલા રહીએ. ગમે તેવી પરિસ્થિતિ સંજોગો આવે એનો સામનો કરે અને એમાંથી પોતે આગળ વધવાનો અથવા તો એને પાર કરવાનો પ્રયાસ કરે તો આથી એની દક્ષતા. અને યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. તમે કહેશો યુદ્ધમાં વળી ધૈર્ય કેવું? તો ડેફિનેટલી એ ટાઈમમાં શું છે? ક્ષત્રિયને જ્યાં સુધી કોઈ પડકાર ન ફેંકે અથવા કોઈ લલકાર ન કરે ત્યાં સુધી એ લોકો સામે ચાલીને કોઈ યુદ્ધ ન કરતા. આમ જોવા જાવ તો એ લોકો પણ બધા નીતિ નિયમોનું આચરણ કરતા, એમાં પણ એ લોકો ધૈર્ય જાળવતા અને સાચું લાગે તો જ એ પ્રમાણે યુદ્ધમાં પોતે પ્રવૃત્ત થતા. અને ઉદારતા શેની યુદ્ધમાં? તો કે માની લો આવી રીતે યુદ્ધ આરંભાઈ ગયું હોય અને પછી પણ કોઈ જો એનો શત્રુ એની શરણાગતિ લે તો ત્યારે પણ એ ઉદારતા દાખવીને એને માફ કરતા. એમની કે ચાલો હવે મારે શરણે આવ્યો છે, હવે એને મારી નાખું, કાપી નાખું ને એવી રીતે નહીં. એટલે કે આવી રીતે ક્ષત્રિય લોકો પણ પોતાને દક્ષતા દાખવતા અને ઉદારતા બી દાખવતા. અને નેતૃત્વ આપણે કહી શકીએ કે લીડરશિપ એ ક્ષત્રિયનો એક બહુ મોટો ગુણ છે. કારણ કે પહેલાના વખતમાં બધા રાજાઓ ક્ષત્રિય પ્રમાણે
આવી રીતે પોતાનું રાજ્યનું અને પ્રજાનું બહુ સરસ રીતે અનુશાસન કરતા અને એવી રીતે સાચા માર્ગે એ લોકોને દોરવતા. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ આ બધા ક્ષત્રિયોના ગુણો હોય છે જેના દ્વારા પોતે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થાય છે. હવે ભગવાન આપણને વૈશ્ય અને શુદ્ર વિશે પણ બતાવે છે, એના ગુણ અને એના સ્વભાવ વિશે પણ બતાવે છે. તો કે છે ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યના સ્વાભાવિક કર્મ છે. હવે આને પણ આપણે સમજીએ કે ભાઈ એ ટાઈમમાં શું છે કે ભાઈ આપણે જેમ કે આજની તારીખમાં પણ આપણો ભારત દેશ છે વધારે ખેતી પ્રધાન દેશ કહેવાય છે. આસ્તે આસ્તે નો ડાઉટ બધું એનો પ્રભુત્વ ઓછો થતો જાય છે, પણ સ્ટીલ આજે પણ ખેતી પ્રધાન દેશ તરીકે ઘણું બધું પ્રાધાન્ય છે આપણા ભારત દેશમાં. તો એ ટાઈમમાં બધાના વખતે થોડી ઘણી બધા પાસે જમીનો હતી અને બધા લોકો એમાં ખેતી કરતા. એટલે કે ખેતી કરે વૈશ્ય લોકો, અને ગૌરક્ષા એટલે કે શું, એ ખેતી કરવામાં એ લોકોને ગાયો, બળદ, અલગ અલગ પશુઓ, ઘોડા બધાની જરૂરત પડે. એટલે કે એ લોકોને એવા પશુધન જે એની પાસે હોય એની રક્ષા કરે. અને પછી શું કરે, એના ખેતી કરીને જે ધાન પાકે એને બજારમાં જઈને આદાન પ્રદાન કરે. કારણ કે બધું ધાન તો પોતે ભોગવી ન શકે, જેટલું જરૂરિયાત પૂરતું એ રાખે, બીજું પછી બાકી બધી જે એની જરૂરિયાતો હોય એના બદલામાં એ ધાન આપીને બીજી પોતાની જરૂરિયાતો એ મેળવે. એટલે કે વૈશ્ય એટલે એક ટાઈપનું બિઝનેસ કરે એ પ્રમાણે. તો આ રીતે એ લોકો પોતાનું ધર્મ પ્રમાણે અને ગુણ પ્રમાણે લોકો કરતા. હવે આને થોડી બીજી રીતે પણ આપણે સમજી લઈએ. તો જેમ કે આપણે જાણીએ છીએ કે આપણું શરીર જે છે એ ક્ષેત્ર છે. 13મા અધ્યાયમાં ભગવાને આપણને બતાવ્યું છે કે આપણે શરીરને ક્ષેત્ર કહેવાય છે. અને આ ક્ષેત્રની અંદર આપણે શેની ખેતી કરવાની છે, તો કે આપણી અંદર જે દુર્ગુણ અથવા જે ખરાબ ગુણો જે છે એને આપણે બહાર કાઢવાના છે, અને જે દૈવી ગુણો છે એનું આપણે સંપન્ન કરવાની આપણે કોશિશ કરવાની છે. અને ભગવાનની પ્રાપ્તિ કૃપા થાય તો ડેફિનેટલી આપણે એમાં આગળ વધી શકીએ છીએ. તો આ રીતે પણ આપણે એની ખેતી કરવાની છે. અને બીજો ગૌરક્ષાનો એટલે કે ગૌ એટલે કે શું, ઇન્દ્રિયો. હવે ઇન્દ્રિયોની રક્ષા કરવાની છે. કોના તરફથી રક્ષા કરવાની છે, તો કે આ ભૌતિક દુનિયાના જે બધા મોહ માયા અને આકર્ષણ આપણને હોય છે, જેમાં આપણી ઇન્દ્રિયો બહુ જ લિપ્ત થયેલી હોય છે, એનાથી આપણે સંયમ કેળવવાનો છે. એમાં આપણે સંયમ જાળવીને આપણે એને પોતાના ઉપર કાબુ મેળવીને, ઇન્દ્રિયો પર કાબુ મેળવીને એનાથી આપણે આસ્તે આસ્તે અલિપ્ત થવાનું છે. તો આ રીતે આપણી ઇન્દ્રિયોની, જેમાં મનનો પણ સમાવેશ થઈ જાય છે, એને ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી આપણે એને રક્ષા આપવાની છે. અને પછી આપણે શેનો વેપાર કરવાનો છે, તો કે ભાઈ જે રીતે આપણે આ બધા જ્ઞાનમાં આપણે આગળ વધીએ એ પણ આપણે બીજાને આપવાનું છે. અને આપણી અંદર પણ જેવા ખોટા ગુણો હોય, દુર્ગુણો હોય, આપણે બધા બહાર કાઢવાના છે. સામેવાળા તરફથી પણ કોઈ આપણે ઉચ્ચ જ્ઞાન અથવા સારું જ્ઞાન કેળવવાનું છે. એટલે કે આવી રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાનનો ને બધાનો આપણે આદાન પ્રદાન કરવાનું છે. તો એ પણ આપણે સેન્સમાં સમજી શક્યા કે વૈશ્યના આપણે ગુણો છે. હવે ચોથું જે બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ શુદ્ર વિશે, તો કે શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શુદ્રોના કર્મ છે. ડેફિનેટલી જે શુદ્ર હોય છે એની પાસે જ્ઞાન બહુ અલ્પ માત્રામાં હોય છે, અને એની પાસે બીજા કોઈ એવા કોઈ રિસોર્સિસ બી હોતા નથી. એટલા માટે એ લોકો શું કરે છે, બીજા લોકોની સેવા કરે છે અને બહુ મહેનત મજૂરીનું કામ કરે છે. અને ડેફિનેટલી આવી રીતે પણ પોતે પોતાની આજીવિકા રડે છે. એ બધા ભગવાન બતાવે છે કે શુદ્રોના કર્મ છે, કારણ કે ઓછા જ્ઞાન અને ઓછા રિસોર્સિસના કારણે એ આવા કર્મોમાં પોતે પ્રવૃત્ત થાય છે. તો આ રીતે ભગવાન આપણને અલગ અલગ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્રના ગુણો બતાવે છે, અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને કેવો એનો સ્વભાવ હોય છે એ આપણને બતાવે છે. હવે ભગવાન આપણને કહે છે આગળ કે દરેક મનુષ્ય પોતપોતાના કર્મના ગુણોનું પાલન કરીને પૂર્ણતા પામી શકે છે. એટલે કે ભગવાનને પામવા એવું જરૂરી નથી કે ખાલી બ્રાહ્મણ માટે જ રિઝર્વ થયેલું છે, અથવા ક્ષત્રિય લોકો જ પ્રયાસ કરે તો પ્રાપ્ત કરી શકે, અને શુદ્ર અને વૈષ્ણવ જે છે એ ભગવાનને પ્રાપ્ત ન કરી શકે, એવું કતઈ નથી. ભગવાન અહીંયા એકદમ સ્પષ્ટ આપણને બતાવે છે કે દરેક મનુષ્ય, ઇરરિસ્પેક્ટિવ ઓફ કાસ્ટ, ક્રીડ, કોમ્યુનિટી, રિલિજન, કાંઈ નથી આવતું બાધા. ગમે તે તમે વર્ણ વ્યવસ્થામાં હો, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો, તમે પોતપોતાના કર્મોનું જે નિત્ય કર્તવ્ય કર્મ કરતા હો એના જો તમે પાલન કરો તો તમે પણ પૂર્ણતા પામી શકો છો, અથવા તો પૂર્ણતા એટલે કે ભાઈ ભગવાનને પામી શકો છો. આ કેવી રીતે કરી શકાય છે તે મારી પાસેથી સાંભળ. હવે ભગવાન આપણની પ્રક્રિયા બતાવે છે કે 46મા શ્લોકમાં કહે છે કે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે. આપણા બધાનું ઉદ્ભવ સ્થાન કોણ છે? ક્યાંથી આપણે આવેલા છીએ? ક્યાં બતાવે છે ભગવાન આપણને? હરે કૃષ્ણ. બહુ ઈઝી સવાલ છે. સચ્ચિદાનંદ પરમાનંદ. આપણે આપણું ઉદ્ભવ સ્થાન ક્યાંથી છે? કોણ છે આપણા પિતા? પરમાત્મા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ આપણા પિતા છે. કારણ કે ભગવાન પોતે શું કહે છે? હું બીજ પ્રદાતા પિતા છું. ઓકે.
અને ભગવાન 7મા અધ્યાયમાં પણ કહે છે કે બધું મારામાંથી જ ઉદ્ભવેલું છે અને હું જ બધાનો આધાર તરીકે છું. ઓલો મોતીની માળાનું એક્ઝામ્પલ યાદ કરો. 15.7 પ્રભુજી મમે વાંસો જીવ પ્રસાર. 15મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે કે બધા જ મારા અંશો છે. 7મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે, 15મા અધ્યાયમાં કહે છે, 14મા અધ્યાયમાં બી કહે છે કે બધાનો બીજ પ્રદાતા પિતા હું છું. બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ ભગવાને આપણને બતાવેલું છે કે આપણે બધા ભગવાનમાંથી જ આવેલા છીએ. આપણું ઉદ્ભવ સ્થાન જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જે સર્વવ્યાપી છે, ભગવાન બધી જગ્યાએ છવાયેલા છે, જે ભગવાન આપણને 10મા અધ્યાય વિભૂતિ યુગમાં બી બતાવે છે, 7મા અધ્યાયમાં બી બતાવે છે, પાણીમાં સ્વાદ છું, પછી એવી રીતે અલ્પભૂમિની સુગંધ છું. બધી જગ્યાએ ભગવાનનો વાસ છે, કણ કણમાં ભગવાન રહેલા છે, એટલે કે સર્વવ્યાપી છે. તે એવા ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ડેફિનેટલી આપણે કોઈ પણ વર્ણ વ્યવસ્થામાં હોઈએ, ભગવાનને પ્રાપ્ત કરવા આપણા માટે પોસિબલ છે. આપણા માટે એમ ન કહી શકીએ કે ભાઈ શુદ્ર માટે ઇમ્પોસિબલ છે. આપણે પોતપોતાના નિત્ય કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત રહીને અને ભગવાનની ભક્તિમાં સાથે જોડીને, ભગવાનની ઉપાસના કરીને, ભગવાનની સેવા કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ, અથવા તો પૂર્ણ અવસ્થા આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આના સંદર્ભમાં જેમ કીધું ને, આપણે થોડુંક જો આધ્યાત્મિક રીતે આપણે લઈએ તો આપણે શું છે, આપણે બધા અત્યારે શુદ્ર છીએ. આપણે કોઈ ન કહી શકીએ કે આપણે બ્રાહ્મણ છીએ, ક્ષત્રિય છે, વૈશ્ય છે કે બધા આપણે આધ્યાત્મિક રીતે જો જોવા જઈએ ને તો આપણો મેઇન નેચર શું છે? શુદ્ર. કેવી રીતે આપણે શુદ્ર થયા? તો કે ભાઈ આપણે ભગવાનના અંશ છે. જે પ્રમાણે કીર્તિમાં પ્રભુજી કીધું ને 15મા અધ્યાયના 7મા શ્લોકમાં કીધું છે આપણે બધા ભગવાનના અંશ છીએ. અંશ કેવી રીતે છીએ આપણે? તો કે ભગવાનનો જે પરમાત્માનો જે અંશ આત્મા રૂપી જે છે આપણા હૃદયમાં રહેલો છે. અને આત્માનો નિત્ય સ્વભાવ શું છે? જે ભગવાન આપણને ક્યાં સમજાવે છે? કોણ કહેશે? નિત્ય સ્વભાવ શું છે આત્માનો? ભગવાનને જાણવાનો. ના પ્રભુજી. કોઈ કૃષ્ણ દાસ. હા, જો સચ્ચિદાનંદ પરમાનંદ. આપણે નિત્ય દાસ છીએ. ક્યાં અધ્યાયમાં કે છે નિત્ય સ્વભાવ શું છે આત્માનો? યાદ છે કોઈને? યાદ કરો. 8મો. ઓકે. 8મા અધ્યાયમાં જયારે અર્જુન 8 પ્રશ્ન પૂછે છે, એના સંદર્ભમાં ભગવાન જવાબ આપે છે કે ભાઈ આત્માનો સ્વભાવ શું છે? તો કે ભાઈ ભગવાનના દાસ તરીકે નિત્ય દાસ છે આપણે. એટલે કે દાસત્વ તરીકે આપણે જોઈએ તો આપણે બધા શુદ્ર જ થયા ને. અને હવે એ શુદ્રમાંથી આપણે ઉપરની ગતિમાં જવાનું છે. આપણે શુદ્રમાં રહીને ભગવાનના દાસ રહીને ભગવાનની ભક્તિ કરવાની છે, જે ભગવાન જ કહે છે કે ભગવાનની ઉપાસના કરીને અને પોતાના નિયત કર્તવ્ય કરીને. હવે જે પ્રમાણે આપણા ગુણ હોય, જે પ્રમાણે આપણે સ્વભાવ હોય, એ પ્રમાણે બધા આપણે પોતપોતાનું નિયત કર્તવ્ય કર્મ કરીએ છીએ. નોકરી કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, પ્રોફેશન કરીએ છીએ, અલગ અલગ ડિગ્રી મેળવેલી હોય છે, અલગ અલગ બધામાં આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. તો એ આપણું નિત્ય કર્તવ્ય કર્મ થઈ ગયું. એટલે કે આ રીતે આપણો દાસત્વ ભાવ, જે આધ્યાત્મિક રીતે ભગવાનના દાસ બનીને રહેવાનું છે, અને ભૌતિક રીતે જે આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થયેલા છે, એને જોડીને આપણે ભગવાનની ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે આપણે એમાંથી આગળ વધવાનું છે. પછી આપણે શું છે, દાસમાંથી વૈશ્ય કેવી રીતે બનવાનું? જે પ્રમાણે આપણે આગલા શ્લોકોમાં જાણ્યું ને, આપણા શરીરમાં સારા ગુણોનું સંપન્ન કરવાનું છે, દુર્ગુણો કાઢવાના છે, અસુરી ગુણો કાઢવાનો છે. એટલે થઈ ગયું આદાન પ્રદાન કરીએ એટલે વૈશ્ય થઈ ગયું. હવે એ વૈશ્ય આપણે બુદ્ધિ કેળવીએ ત્યારે પણ આપણને ઘણા બધા અવરોધ આવે, ઘણી બધી ચેલેન્જીસ આવે, ઘણી બધી ડિફિકલ્ટીઝ આવે. તો ક્ષત્રિય તરીકે આપણે શું વીરતા દાખવવાની છે, એનો સામનો કરવાનો છે, દક્ષતા દાખવવાની છે. અને એવી રીતે બધાનો સામનો કરી અડીખમ ઉભા રહી અને જે પ્રમાણે આપણે નિર્ણય લીધેલા હોય એને પાર કરીને આપણે આગળ વધવાનું છે. પછી આપણે બ્રાહ્મણત્વ લેવલ સુધી પહોંચવાનું છે. એટલે કે ઓર ને ઓર વધારે આપણા દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. અત્યારે લેવલ 2માં છીએ, પછી હવે આપણે લેવલ 3માં જવાનું છે. એટલે કે આપણે આસ્તે આસ્તે આપણે પોતે ઉન્નત કક્ષામાં જવાનું છે, અને પછી આપણે તે ભગવાનને પ્રાપ્ત કરવાના છે. એટલે કે આ રીતે પણ આપણે સમજી શકીએ કે કેવી રીતે આપણે દાસત્વ ભાવમાંથી આપણે ઉચ્ચતર ભાવ સુધી આપણે પહોંચવાનું છે, અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે આપણી યાત્રાને આપણે આગળ વધારવાની છે. હવે 47મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ મહત્વનું બીજું જ્ઞાન આપે છે, કર્મના સંબંધિત છે. આપણે કે છે કે અન્ય કોઈના સ્વધર્મ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સેના પ્રત્યે નિર્દેશ કરે છે કે ભાઈ આપણે કોઈને કોપી ન કરવી જોઈએ. જે આપણે કહી શકીએ કે આજની તારીખમાં ઘણા યુવાન વર્ગમાં ને બધું આપણને દેખાય છે. હવે પહેલા આપણે અહીંયા દાખલો લઈએ, જે પ્રમાણે પિક્ચર આપેલું છે, જે અહીંયા ભગવાન સમજાવવા આપણને માગે છે કે ભાઈ પોતાના કોઈના સ્વધર્મ રૂપને આપણે કોપી ન કરવી જોઈએ અથવા અનુકરણ ન કરવું જોઈએ, પણ પોતાના સ્વધર્મ રૂપ આપણે કાર્ય કરવું જોઈએ.
તો જેમ કે અહીંયા માની લો એક ઝાડ છે અને આ બધા અલગ અલગ પ્રકારના પાણીને પ્રાણી અને પક્ષીઓને બધાને જળચર પ્રાણીને બધાને એકત્રિત કરવામાં આવે છે અને કોમ્પિટિશન રચવામાં આવે છે. હવે આ ભાઈ સાહેબ શું કહે છે કે ભાઈ જે ઝાડ ઉપર પેલા ચડશે એને ઇનામ મળશે. હવે આ જે કાગડો જે છે એ તો જે સાંભળે ન સાંભળે ત્યાં તો પોતાની પંખ ફેલાવે ને તરત એકદમ ઝાડના ટોચ ઉપર પોતે ઉડી જાય અને પહોંચી જાય, તો તેને જ પ્રાઇઝ મળવું જોઈએ ને. અને આ વાંદરો બી ચાલો એની પાછળ થોડો ઘણો કુદાકો મારીને ઉપર પહોંચી જાય, સેકન્ડ પ્રાઇઝ મળવું જોઈએ. હવે આ બિચારો પેંગ્વિન, આ તો શું છે ટબુક ટબુક ચાલે બિચારો, અને એ તો ઠંડા પ્રદેશમાં રહેવાયેલો છે. હવે એ ક્યાંથી બિચારો ઝાડ ઉપર ચડી શકે? એનામાં તો એવી લાયકાત નથી, કાબેલિયત નથી. અને હાથી એક ઝાડને આખું ઉપાડીને ફેંકી દે બીજી જગ્યાએ, એટલે એનામાં શક્તિ છે, પણ એ પોતે ઝાડ ઉપર તો ન ચડી શકે. અને આ બિચારી માછલી, એ તો બિચારી પાણીમાંથી બહાર નીકળે ને તરત જ મૃત્યુ પામે. ઝાડ ઉપર પહોંચવાની તો વાત શું, ઝાડને જોઈ બી ન શકે, કદાચ પાણીમાંથી બહાર નીકળે ને તો સારી રીતે. એટલે કે શું છે, બધા જે પ્રાણીઓ જે છે બધા અલગ અલગ રચના માટે અલગ અલગ પોતાની ક્ષમતા છે, અલગ અલગ એની લાયકાત અને કાબેલિયત છે, તો એ પ્રમાણે પોતે એમાં આગળ વધી શકે. પણ હવે જો માની લો આ માછલી બિચારી આ કાગડાની કોપી કરવા જાય તો એની ગતિ શું થાય? તરત મૃત્યુ પામે નહીં. અને હાથી પણ શું વાંદરાની જેમ ઉછાળકૂદા કરી શકે? ન જ કરી શકે ને. એટલે એ જ ભગવાન અહીં આપણને કહે છે કે બીજા કોઈના સ્વધર્મ રૂપને સ્વીકારવા કરતા, એની કોપી કરવા કરતા પોતાનો જે સ્વધર્મ હોય એના પ્રત્યે આપણે આગળ વધવું જોઈએ. હવે આના આપણે કરંટ સિનેરિયોના હિસાબે જો થોડો દાખલો લઈએ, જેમ આપણે શું છે ઘણી બધી અત્યારે એવી બધી વ્યવસ્થા રચવામાં આવી જઈ રહી છે, જેમ કે આપણે દાખલા રૂપી લઈએ કે ભાઈ સ્ત્રીઓ, એ લોકોને પણ શું હોય છે કે ભાઈ કિચન ને બધામાં મારે કામ નથી કરવું, ચૂલા ચક્કી મારે નથી કરવા. હવે મારે શું છે, બહાર જઈને મારે પણ નોકરી કરવી છે, મારે પણ ધંધો કરવો છે, મારે પણ બિઝનેસ કરવો છે, મારે પણ પૈસા કમાવા છે. હવે માની લો એનો નેચર જ એવો ન હોય, એનો સ્વભાવ જ એવો ન હોય, એનામાં એવી લાયકાત કાબેલિયત જ ન હોય, તો પછી ક્યાંથી બધી ચીજો કરી શકે? તમે કહો. ડેફિનેટલી એના કરતા જો ઘરે સારી રીતે રહીએ અને બધાને એના પરિવારનું સરસ રીતે સાર સંભાળને રાખીએ અને એમાં એવી રીતે પોતાના પતિ અને બાળકોને મદદ કરીએ તો કેટલો સરસ રીતે પરિવાર આપણો સરસ રીતે આગળ વધે. પણ હવે એ જ રીતે જો પોતાની લાયકાત કાબેલિયત ન હોવા છતાં પણ આવી રીતે બીજા કોઈકને, કારણ કે ઓલી નોકરી કરે છે ને, ઓલી આગળ વધી ગઈ ને, ઓલી આટલા મહોત્સવ કરે છે ને, હું પણ કેમ ન કરું, હું પણ આમ કરીશ તેમ કરીશ. એટલે કોપી કરવું આપણે જરાય આપણા હિતાવહ નથી. હા, આપણે જો એવા ગુણ લાયક હોય તો આપણે એ પ્રમાણે આગળ વધવું જોઈએ. ન હોય તો આપણી જે પ્રમાણે આપણા સ્ટ્રોંગ પોઈન્ટ હોય એ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ આપણા જીવનમાં અને કારકિર્દી બંનેમાં. હવે બીજી ચીજ ભગવાન આપણને અહીંયા બતાવે છે શું, કે ભલે પછી તે ક્ષતિયુક્ત કરવામાં આવતું હોય. શું ક્ષતિયુક્ત? કે ભાઈ આપણા ગુણધર્મ પ્રમાણે જે આપણે કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થયેલા હોઈએ, હોઈ શકે સ્ટાર્ટિંગમાં આપણને પણ તકલીફ થાય. બધા માણસો કંઈ શીખીને નથી આવતા, બધા અલગ અલગ જ્ઞાન મેળવે છે, અલગ અલગ સ્કિલ ડેવલપ કરે છે અને એના પ્રતિ પોતે આગળ વધે છે. સ્ટાર્ટિંગમાં એની પણ ભૂલ થાય, થોડું ઘણું નુકસાન પણ થાય, તો પણ એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભલે સ્ટાર્ટિંગમાં બધા ક્ષતિયુક્ત કરવામાં આવે, પણ એમાં પછી જ્યારે આગળ વધે છે તો પોતે પારંગત થઈ શકે છે, એક્સપર્ટ થઈ શકે છે. અને ત્રીજી એક મહત્વની ચીજ આપણને બતાવે છે કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પ્રાપ્તિ પ્રભાવિત થતું નથી. તો આના સંદર્ભમાં પણ આપણે એક દાખલો લઈએ. માની લો કોઈ મિલિટરીમાં હોય. હવે જ્યારે બોર્ડર ઉપર યુદ્ધ લડાઈ થાય ત્યારે શું એને ત્યાં જઈને લડાઈ લડવી પડે, અને માની લો એને બધા જે અલગ પ્રકારના શસ્ત્રો આપેલા છે, શસ્ત્રોથી 200, 500, 1000 સૈનિકોને મારીને આવે, અને જ્યારે પાછો આવે ત્યારે એને કંઈક ને કંઈક પારિતોષક આપવામાં આવે, પરમવીર ચક્ર કે કાંઈ પણ માની લે. તો કેવું સરસ રીતે એને પોતાનું કાર્ય કર્યું, એને બધું સરસ મજાનું પારિતોષક ને બધું મળ્યું. પણ હવે એ જ વ્યક્તિ માની લ્યો જ્યારે સિવિલિયન તરીકે રહેતો હોય અને એના બાજુવાળા પાડોશીને પણ જરાક ઈજા પહોંચાડે કે નુકસાન પહોંચાડે, તરત એને સજા થવાની છે. હવે અહીંયા શું છે, માની લો એવી રીતે કોઈકનું ખૂન કરી નાખે, કાંઈ પણ કરી નાખે, એના ઉપર બધી કાર્યવાહી થવાની છે. એ જ માણસ જ્યારે 200, 500, 1000 સૈનિકોને મારીને આવે છે ત્યારે એને કોઈ સજા નથી થતી, પણ ઊંડાનું પારિતોષક આપવામાં આવે છે. અને એ જ જ્યારે સિવિલિયન તરીકે કોઈકને ઈજા પહોંચાડે છે અને એને મૃત્યુ કરાવે છે તો એને કેવી સજા થાય છે? તો ભગવાન એ જ કહે છે ને આપણને કે ભલે પોતાના સ્વભાવ પ્રમાણે જો નિર્દિષ્ટ કર્તવ્ય કર્મ જો આપણે કરતા હોઈએ તેમાં કોઈ જાતનું પાપ નથી. અહીંયા એક માણસને એ જાણી જોઈને મારી નાખે છે, અથવા તો જાણતા અજાણતા બી મારે છે, એને કેટલું મોટું પાપના પોતે ભાગીદાર બની જાય છે. અને એ જ માણસ જ્યારે પોતાનું કર્તવ્ય કર્મ નિભાવતો હોય છે, કારણ કે મિલિટરી તરીકેનો કર્તવ્ય કર્મ છે કે સામેવાળા લોકોને આપણે મારવા,
તો અત્યારે 200-500 હજારને પણ મારી નાખે છે, પણ કોઈ જાતની એને આપણે કહી શકીએ કે પાપથી પોતે પ્રભાવિત થતો નથી. તો આ 3 મહત્વની ચીજ જે છે અહીંયા ભગવાન આપણને બતાવે છે. અને આ જે આપણે શ્લોક કહીએ ને કે ભાઈ આપણા જે યંગ જનરેશન માટે છે ને બહુ જ વધારે એપ્લિકેબલ છે. કારણ કે આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે ઘણી બધી કોપીકેટ કરવાની વૃત્તિ હોય છે. એક દાખલો તો આપણે જાણ્યો કે ભાઈ નારી જાતિ અને સ્ત્રી જાતિના સંદર્ભમાં આપણે જાણ્યું. એવી જ રીતે આપણે માની લો છોકરા પ્રત્યે બી હોય ને, ઘણા લોકોને એમ હોય છે કે ભાઈ મારે તો ડોક્ટર બનવું છે, આ બનવું છે, તે બનવું છે. અરે ભાઈ એની લાયકાત અને કાબિલિયત જોઈ બનવાની ન હોઈ શકે એનો કોઈ બીજા સારી ચીજોમાં ઇન્ટરેસ્ટ હોય, પણ શું આપણે પણ ઘણીવાર એને ઇમ્પોઝ કરીએ છીએ અને એ પણ બીજાને જોઈને જો એને ડોક્ટર બની ગયો, આ સોફ્ટવેર એન્જિનિયર બની ગયો, કેટલા બધા પૈસા કમાવામાં વિદેશ વયો ગયો, આમ કરી ગયો, તેમ કરી ગયો, ગાડી લઈ લીધી, બંગલા લઈ લીધા, હું પણ એ કરીશ. અરે ભાઈ તારી કાબિલિયત બીજી છે, હોઈ શકે કોઈ બીજા ફિલ્ડમાં વધારે એક્સપર્ટ હોય, તો એ રીતે એમાં એને આપણે એને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ. એટલે આપણા માટે પણ એટલો જ એપ્લાય થાય છે અને આપણા નેક્સ્ટ જનરેશન માટે પણ એટલો જ આ શ્લોક એપ્લાય થાય છે. અને બહુ મહત્વનો શ્લોક છે, આપણે કહી શકીએ કે આના સંદર્ભમાં. કીર્તિમાં પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે ભાઈ એટેન્ડન્સ ભરી દે. આપણે થોડોક બ્રેક લઈ લઈએ છીએ. જી શશી માતાજી, બ્રાહ્મણ પણ નોકરી કરે તો શુદ્ર કહેવાય છે. ઓકે. ચાલો, આશા રાખું છું બધાની એટેન્ડન્સ ભરાઈ ગઈ હશે. આપણે આગળ વધીએ, ઘણા બધા શ્લોક હજી આપણે કવર કરવાના છે. ઓકે. તો હવે પછી ભગવાન આપણને 48મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી આવૃત હોય છે તેવી રીતે દરેક પ્રયાસ કોઈ દોષથી આવૃત હોય છે. આ ચીજ ભગવાન આપણને ત્રીજા અધ્યાયમાં પણ બતાવેલી હતી કે દરેક કર્મમાં કંઈક ને કંઈક દોષ રહેલો હોય છે. માટે હે અર્જુન, મનુષ્ય સ્વભાવજન્ય કર્મનો ત્યાગ કરવો જોઈએ નહીં, ભલે ને તે દોષોથી ભરપૂર હોય. હવે દરેકે દરેક જે આપણે કર્મ કરીએ છીએ કંઈક ને કંઈક દોષ રહેલા જ હોય છે. આજે જેમ કે આપણે માની લો એક ઓર્ડિનરી સેલ્સમેનનો પણ એક્ઝામ્પલ લઈએ, આપણે જે કાંઈ પણ પ્રોડક્ટ અથવા જે વેચતો હોય આપણે, હવે હોઈ શકે એ પ્રોડક્ટમાં ઘણી બધી ખામી બી હોય, બધી ખામી બતાવતો બી ન હોય એના ગ્રાહકને અથવા કન્ઝ્યુમરને. ઘણી ચીજો પોતે છુપી રાખતો હોય, ઘણી ચીજે કોઈ એને પૂછે તો ઘણીવાર એને ખોટું બી બતાવતો હોય. પણ હવે જ્યારે આપણે જોવા જઈએ કે સેલ્સમેન તરીકેની જે ડ્યુટી પોતે નિભાવતો હોય, તો આવા બધા દોષો શું છે, એને પાપ કર્મમાં છે ને લિપ્ત નથી કરતા, એનાથી પોતે અલિપ્ત રહીએ છે. જે પ્રમાણે આપણે એક મિલિટરી મેનનો બી એક્ઝામ્પલ લીધો, માણસોને મારી નાખ્યા તોય પણ તે પાપ કર્મથી નથી થતો. આવી રીતે તમે જુઓ ને તો બધા કર્મમાં કંઈક ને કંઈક દોષ રહેલો છે. ઇવન આપણે રસ્તે ચાલતા હોઈએ છીએ ને ત્યારે પણ આપણે નીચે કેટલા બધા જીવો આવે છે. હજી એક બીજો દાખલો લઈએ, જેમ કે માની લો ઘરમાં ગૃહિણી જો રસોઈ બનાવતી હોય અને રસોઈ બનાવવામાં પણ આપણે જોઈએ છે કે ભાઈ કેટલા બધા જીવજંતુઓનો નાશ થાય છે. આપણે ગેસ પ્રગટાવીએ, પછી આપણે બધું અલગ અલગ ચીજો સાફ સુફી કરીએ, એમાંથી બધા જીવજંતુ બધું કાઢીએ, આ બધી રીતમાં કંઈક ને કંઈક દોષ રહેલા છે. તો હવે એ ગૃહિણી કે ચાલો હું કાલથી ખાવા બનાવવાનું બંધ કરી દઈશ, રસોઈ બનાવવાનું બંધ કરી દઈશ, ચાલે? ન ચાલે ને. હવે કોઈ માની લે એવી રીતે પુરુષ હોય, એ પણ માની લો દુકાને જતો હોય અથવા જે ઓફિસે જતો હોય અને એની કંપની કોઈક એવા પ્રોડક્ટ વેચતી હોય કે જેમાં થોડું ઘણું આવા બધા દોષ રહેલા હોય, ચાલો હું નોકરી છોડી દઉં છું, એમાં દોષ રહેલો છે, હું ઘરે બેસી જાઉં છું, ચાલે ભાઈ? ઘર સંસાર ચાલે? ગૃહિણી ખાવાનું ન બનાવે તો આપણું શરીરનો નિર્વાહ ન થાય, અને પુરુષ જો કામે ધંધે જવાનું છોડી દે તો એનો પરિવાર નો ચાલે. જે કીર્તિમાં પ્રભુજી શું કહે છે? પ્રભુજી, ખેડૂત ખેતી કરે તો પછી દવા તો છાંટવી જ પડે, શું કરે તો કેટલા મરી જાય. કેટલા બધા મરી જાય બોલો. ઇવન ખેતી કરતી વખતે બધું નિંદામણ નાખે, દવા છાંટ્યા પહેલા પણ જેને જમીનને ખેડે ને એમાંય કેટલા જીવજંતુઓ મરી જતા હોય છે. દવા છાંટવાની તો હજી દૂર વ્યવસ્થા આવી, તો શું એ ખેતી કરવાનું બંધ કરી દે? ડેફિનેટલી નોટ. એટલે કે આ રીતે શું છે, દરેક કાર્યમાં કંઈક ને કંઈક દોષ રહેલો જ છે. પણ જો આપણે આપણું કર્તવ્ય કર્મ કરતા હોઈએ તો આ બધા દોષોથી આપણે લિપ્ત થતા નથી. એકદમ ભગવાન અહીંયા આપણને સ્પષ્ટ રીતે બતાવે છે. હવે પછી ભગવાન આપણને 49 થી લઈને 55મા શ્લોકમાં હવે જ્ઞાન યોગ વિશે સમજાવશે. આ છે ને આપણે 18મો અધ્યાય મેં ગઈકાલે કીધું હતું કે એની મને યાદ નથી આવતો, પણ એક સરસ મજાની છે ને ફ્લાઇટ જર્ની જેવું છે. આપણને સરસ, આપણે જેમ ફ્લાઇટમાં બેઠા હોઈએ, ફ્લાઇટમાં બેઠા પછી આપણે સીટ બેલ્ટ ઓલું કરી લઈએ, બાંધી લઈએ, કેવી રીતે રનવે ઉપર આપણું ફ્લાઇટ દોડતું હોય.
અને પછી ટેક ઓફ કરે. ટેક ઓફ કર્યા પછી ઉપર હાઇટમાં જાય અને એકદમ સરસ મજાની હાઇટ ગેઇન કરી લે, ત્યારે પછી પોતે ક્રુઇઝિંગ સ્પીડમાં હોય, આપણને સીટ બેલ્ટે આપણે છોડી દઈએ, આપણને ખબર ન પડે કે 900,000 કિલોમીટરની લગભગ 30-35,000ની ફૂટે આપણે બેઠા છીએ, અધ્ધર બેઠા છે પ્લેનમાં, અને આરામથી આપણે ખાવા પીતા હોઈએ, કંઈક સામે સ્ક્રીનમાં જોતા હોઈએ, આપણને ખબર ન. તો આવી જ રીતે ભગવાન આપણને 18મા અધ્યાયમાં જર્ની કરાવે છે. પહેલા આપણને રનવે ઉપર દોડાવીને આપણને કર્મયોગનું જ્ઞાન આપે છે, પછી આપણને ટેક ઓફ કરાવીને હવે 49 શ્લોકમાં આપણને ટેક ઓફ કરાવે છે, અને ટેક ઓફ કરાવીને ભગવાન આપણને જ્ઞાન યોગનું જ્ઞાન આપે છે. અને સારી મજાની ક્રુઇઝિંગ સ્પીડ ઉપર જ્યારે આપણે પહોંચી જશું 30-35,000 ફીટ ઉપર, એનાથી પણ આપણે ઉપર પહોંચશું. આજે તમે જોજો કેટલા ઉપર પહોંચશું, તમે કદાચ કલ્પના બી નહીં કરી હશે. ત્યારે ભગવાન આપણને ભક્તિ યોગ આપશે અને અંતમાં આપણને ભગવાન પોતાના વૈકુંઠ ધામમાં આ ફ્લાઇટ આપણું લેન્ડ કરાવશે. તો જેમ મેં ગઈકાલે કીધું હતું ને, આપણે બધાને ભગવાન આજે આ અધ્યાયમાં વૈકુંઠ ધામ પહોંચાડવાના છે. તો આજે આપણે બધા વૈકુંઠ ધામ આવી રીતે સરસ મજાની ફ્લાઇટ જર્નીમાં આપણે વૈકુંઠ ધામ પહોંચશું. જી પારુલ માતાજી, આપનો એન્ડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે હમણાં કર્તવ્ય સમજાવતા હતા ને, એટલે હું જરા કામમાં એટલે મેં આની પેલા ફર્સ્ટ લેવલમાં પણ મેં પ્રભુજીને પૂછ્યું હતું કે આપણે મંદિરે જતા હોય ત્યારે પીપળે પાણી રેડતા હોય તો પગ નીચે કીડીઓ કે કાંઈ પણ આપણે ધ્યાન રાખીને ચાલતા હોય તો અનાયસે કે અજાણતા આપણે પગ આવી જતો હોય તો ઈ તો પાપ કર્મ જ થયું. તો એમાંથી આપણે કઈ રીતના બચી શકીએ પ્રભુ? માતાજી જુઓ, તમે પાપ કર્મ એક રીતે નો થયું કહેવાય, આપણે કહી શકીએ. તમે શું રસ્તા ઉપર ચાલવાનું છોડી દેશો? રસ્તે ચાલતા કીડીઓને બધી આવી જાય છે તો ન છોડી શકીએ ને. આપણે બને એટલું જ સંભાળીને ચાલીએ, જોઈને ચાલીએ, વાત અલગ છે. તેમ છતાં પણ ઘણા જીવજંતુઓ તો છે ને આપણને દેખાતા બી નથી હોતા નરી આંખે. ચશ્મા ફેરીને પણ આપણને ઘણી વાર નથી દેખાતા હોતા. તો પછી આપણા પગ નીચે આવી જ જતા હોય છે. તો આપણે રસ્તા ઉપર ચાલવાનું તો ન છોડી દઈએ ને, આપણે મંદિરે જવાનું તો ન છોડી દઈએ ને, કામે જવાનું તો ન છોડી દઈએ ને. ઇવન આપણે ગાડીમાં ચાલો જવાનું શરૂ કરીએ કે ચાલો પગેથી નહીં ચાલુ, ગાડી જાય તો એમાં નીચેની જીવજંતુ નહીં આવતા હશે. તો આ બધું શું છે? આપણું નિત્ય કર્મ છે. જેમ મેં કીધું ને, નિત્ય કર્મ, નિયત કર્તવ્ય કર્મ અને અકર્મ. તો આ રસ્તે ચાલવું, આપણે ખાવું પીવું, આવશું ઉઠવું બેસવું મળત્યા કરવું, બધું આપણું નિત્ય કર્મ થઈ ગયું. તો એ નિત્ય કર્મથી પણ આપણે બંધાતા નથી. અને નિયત કર્મમાં પણ જો આપણે બધા જે 2-3 એક્ઝામ્પલ લીધા એવા કોઈ દોષો રહેલા હોય તો એનાથી પણ આપણે બંધાતા નથી. અને અકર્મમાં તો ડેફિનેટલી આપણે બંધાતા નથી. એટલે કે આમાં કોઈ બંધાવાનો સવાલ નથી આવતો. માતાજી જય કીર્તિવાન પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આ ભગવદ્ ગીતા એટલે સમજવી બહુ જરૂરી છે. એટલે જે લોકો ભગવદ્ ગીતા બાજુ નથી આવતા એટલે પછી બધું ઘરબાર છોડી બધું નાઈ જાય, પાપ થઈ જાય એવું કરી. બરોબર ને? સમજી જ ના શકે વાતને. કે સ્ટેજ બાય સ્ટેજ ચાલવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ. તો ભગવદ્ ગીતા વગર આ બધું આપણને ગાઈડન્સ મળતું નથી, એટલે બહુ કન્ફ્યુઝન રહે છે લાઈફની અંદર. એટલે ખૂબ જ જરૂરી છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ચાલો આપણે આગળ વધીએ. આજે આપણે ઘણા બધા શ્લોક કરવાના છે કવર, અને શશી માતાજીએ પણ કીધું હતું કે ભાઈ છેલ્લે પ્રશ્નોત્તરી માટે સારો એવો ટાઈમ આપજો. તો આપણે એ પણ ટાઈમ ફાળવવાનો છે આપણે. તો થોડું ઘણું શેરિંગ, ડિસ્કશન બધું આપણે કમ્પ્લીટ કર્યા પછી આપણે બધા લેશું આપણે, અને એ પ્રમાણે આપણે આગળ વધશું. તો હવે આપણે એ પ્રમાણે જાણ્યું કે ભાઈ ભગવાન આપણને વૈકુંઠ ધામમાં પહોંચાડવાના છે. આશા રાખું છું કે આ બધા રેડી હશો આ ફ્લાઇટ જર્ની માટે અને વૈકુંઠ ધામ આપણા ડેસ્ટિનેશનમાં પહોંચવા માટે. બધા રેડી છો? શું કહો છો બધા? પ્રભુજી કોને જવાનું ના કરે? હા પ્રભુજી. ઓકે, સરસ માતાજી. ચાલો, તો હવે પછી ભગવાન આપણને જ્ઞાન યોગ શરૂ કરે છે. હવે આપણું ફ્લાઇટ ટેક ઓફ કરવાનું છે, અથવા તો કરી લીધું છે આપણે. અત્યાર સુધી ભગવાન આપણને રનવે ઉપર દોડાવતા હતા અને રનવે ઉપર આપણને કર્મનું જ્ઞાન આપ્યું, કર્મયોગનું જ્ઞાન આપ્યું. તો હવે 49મા શ્લોકમાં કહે છે કે જે આત્મસંયમી તથા અનાસક્ત. આત્મસંયમ એટલે કે શું છે? આત્મજ્ઞાનને બધું કેળવેલું છે. અનાસક્ત કે એના પ્રતિ તો કે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી અનાસક્ત છે, અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. તો અહીંયા જો આ એક બહુ સરસ મજાનું અહીંયા ભગવાન આપણને બતાવે છે કે તે સંન્યાસ અભ્યાસ. તો સંન્યાસ અભ્યાસ શું છે? કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે ભાઈ સંન્યાસનો અથવા ત્યાગનો ઉદ્દેશ શું છે અને ત્યાગમય જીવન કેવું હોય છે? તો આ જ બધી ભગવાને પ્રક્રિયા આપણને બતાવી કે ભાઈ ત્યાગમય જીવન અને સંન્યાસનો ઉદ્દેશ એવું નથી કે બધું છોડી છાડીને જવાનું છે, પણ આપણે બધા કર્મો કરવાના છે. નિત્ય કર્મ કરવાનું છે, નિયત કર્મ કરવાનું છે, અને અકર્મ બી કરવાના છે. પણ સાથે સાથે આપણે ફળની આકાંક્ષા નથી રાખવાની. અને આવી રીતે જો આપણે આત્મજ્ઞાન કેળવતા કેળવતા પણ આપણે આગળ વધીએ અથવા ભગવાનની ઉપાસના કરતા વધીએ
તો આ બધો થઈ ગયો આપણો સંન્યાસનો અભ્યાસ. આ સંસારમાં રહીને, સંસાર ભોગવીને, ગ્રહસ્થ જીવન જીવીને પણ આપણે સંન્યાસીનું જીવન જીવી શકીએ છીએ. અને આ સંન્યાસ જીવનની પરિભાષા છે. એ જ ભગવાન આપણને એ બતાવે છે. એટલે કે સંન્યાસ અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અથવા અવસ્થા પ્રાપ્ત કરે છે. તો આ જ સાચું જ્ઞાન છે. અને આવી રીતે જો આપણે આપણું જીવન પ્રાપ્ત કરીએ અથવા કરવામાં આપણે સફળ થઈએ તો ડેફિનેટલી આપણને પણ સર્વોચ્ચ સિદ્ધિ, એટલે કે સર્વોચ્ચ સિદ્ધિ શું, ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી હવે આપણને 50મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ પૂર્ણતા પામ્યો છે, એટલે કે આવી રીતે જીવન જીવીને ભગવાન પ્રતિ પોતે સમર્પિત છે અને ભગવાનને પ્રાપ્ત કરવાના પોતાના પ્રયાસો ચાલુ રાખે છે, તે હવે સર્વોચ્ચ સિદ્ધા સ્વરૂપ, સર્વોચ્ચ જ્ઞાનના સ્તર રૂપ અને બ્રહ્મને કેવી રીતે પામી શકે છે તેની પદ્ધતિ હવે હું સંક્ષેપમાં વર્ણવીશ. તે માટે તે તું મારી પાસેથી જાણ. એટલે કે કેવી રીતે ભગવાને બતાવ્યું, આપણું નિત્ય કર્મ કરવાનું છે, નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, ભગવાનની ઉપાસના કરવાની છે, એ આપણું અકર્મ થઈ ગયું. આપણે કર્મફળનો ત્યાગ કરવાનો છે. કોઈ પણ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી આપણે ફળોની પરવા નથી કરવાની. અને આવી રીતે જો આપણે પોતાની જાતને આપણે એ રીતે પ્રસ્થાપિત કરી શકીએ તો હવે આગળની સ્થિતિ શું છે, અથવા તો હવે ભગવાન તરફથી આપણને રિટર્નમાં શું મળે છે એ આપણે જોવાનું છે. કે છે ને કે દિલ થામ કે બેઠો, બસ હવે ભગવાન આપણને રિટર્નમાં શું આપશે ને એ હવે આપણને બતાવશે. જો એટલી સરસ ચીજ ભગવાન આપણને આપશે ને કે આપણે કઈ વિચારી બી ન શકીએ. પણ એની પહેલા આપણે આ બધી પ્રી કન્ડિશન આપણે કેળવવાની છે. એટલા માટે કહે છે હવે તે તું મારી પાસેથી જાણ. તો હવે 51, 52 અને 53મા શ્લોકમાં અત્યાર સુધી જે આ બધું જ્ઞાન મેળવ્યું ને એને ભગવાન સમરાઈઝ કરે છે. અને આ 3 શ્લોકમાં છે ને ભગવાન આપણે કહી શકીએ કે 12મા અધ્યાયમાં જે 20 ચીજો બતાવે છે ને જ્ઞાનની પરિભાષા, કે આ જ જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે, 13મા અધ્યાયમાં આપણને 20 ચીજો જ્ઞાન બતાવે છે. 12મા અધ્યાયમાં આપણને ભક્તના 30 લક્ષણો બતાવે છે, ગુણો બતાવે છે. અને 14મા અધ્યાયમાં આપણને ગુણાતીત વ્યક્તિના આચરણ કેવું હોય છે એ બતાવે છે. અને 16મા અધ્યાયમાં આપણને 26 દૈવી ગુણો બતાવે છે. એટલે કે 12, 13, 14 અને 16 આ 4 અધ્યાય તમે જો જોઈન્ટ કરશો તો લગભગ 80 થી 90 ગુણો છે ને બધું આપણને મળશે. તો એ બધાને છે ને બંડલ ઓફ પેકેજ તરીકે આપણને આવરી લે છે. કારણ કે મેં શું કીધું, આ 18મા અધ્યાયમાં ભગવાન આપણને બીજા અધ્યાયથી 17મા અધ્યાયમાં જે જ્ઞાન આપ્યું છે ને બધું આપણને સંક્ષિપ્તમાં સમજાવવાના છે. તો આ 4 અધ્યાયમાં મળીને જે ભગવાન આપણને લગભગ 90 જેટલા ગુણો બતાવે છે એ આ 3 શ્લોકમાં બધું સમરાઈઝ કરીને કહે છે. શું કહે છે કે પોતાની બુદ્ધિથી શુદ્ધ, બુદ્ધિને શુદ્ધ કરવાની એટલે કે શું, વિવેક બુદ્ધિ વાપરવાની. કે ભાઈ આપણે સમજવાનું કે મનુષ્ય જીવન તરીકે મારું લક્ષ્ય શું છે, હું શું કામે આવ્યું છે, ભગવાન કોણ છે, કોની સાથે, એની સાથે હું કેવી રીતે જોડાયેલો છું. આ બધું આપણે કહી શકીએ કે આપણી બુદ્ધિ શુદ્ધ થાય છે. અને જો આ રીતે બુદ્ધિ આપણે શુદ્ધ ન થયેલી હોય અને ભૌતિક દુનિયાના જો મોહ માયામાં આકર્ષણમાં આવૃત હોય તો આપણે કહી શકીએ કે ભાઈ આપણી બુદ્ધિ અશુદ્ધ છે, આપણે અથવા તો આવૃત જ થયેલી છે, કવર થયેલી છે. આપણે આના સંદર્ભમાં ભગવાન આપણને 13મા અધ્યાયમાં કહે છે ને કે આ બધું અજ્ઞાન છે. આ જો 20 ચીજો આપણે ન કેળવીએ અને એવી રીતે આપણી બુદ્ધિને ન વિકસાવીએ તો ભગવાન કહે છે કે આ બધું અજ્ઞાન છે. એટલે કે આવી રીતે બુદ્ધિથી શુદ્ધ થઈને તથા ધૈર્યપૂર્વક થોડી ઘણી ધીરજ જાળવવાની છે. ઓલ ઓફ એ સડન બધું એક સાથે નથી થવાનું. મનને સંયમમાં રાખીને, એટલે કે ભાઈ મનને કાબુમાં રાખવાનો છે. જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી વાળવાનું છે. આપણે ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, એટલે કે આ બધો મોહ માયાનો આપણે ત્યાગ કરવાનો છે. અને રાગ અને દ્વેષથી મુક્ત થઈને, એટલે કે રાગ એટલે કે બહુ એટ્રેક્શન બી નથી રાખવાનું કોઈ ચીજો પ્રત્યે, અને કોઈ ચીજના આપણે ઈર્ષા બી નથી કરવાની, દ્વેષ થઈને. અને જે મનુષ્ય એકાંત સ્થાનમાં નિવાસ કરે છે, આપણે એકલામાં રહેવાનું, બસ આપણે આત્મ સંયમી રહેવાનું. આપણી સાથે આપણી આત્મા છે, એનાથી વધારે આપણને શું જોવે? ભગવાન સાથે આપણે જોડાયેલા છે, એનાથી વધારે શું જોવે? અને જો એનાથી ઉપર આપણને કોઈ ભક્તોનો સંગ મળી જાય તો નથિંગ લાઈક ધેટ. એટલે કે એ રીતે આપણે એકાંત સ્થાનમાં રહેવાનું. આપણે જે અલ્પાહારી છે, જરૂર પૂરતું એટલું ખાવાનું. બહુ ખાવ કરીને શું કરવું છે? ઘણા વર્ષો થઈ ગયા, ખાધા જ કર્યું છે આપણે, હજી કેટલું ખાવું છે? હજી એમાંથી જો આપણે કીધું ને, આપણી જીવની ઇન્દ્રિય એટલે કે ઓછું બોલવાનું અને ઓછું ખાવાનું જો આપણે કરી લઈએ ને તો પણ છે ને આપણા મન ઉપર આપણને બહુ કંટ્રોલ કરવામાં મદદ થઈ શકે છે. આ 2 ચીજ છે ને આપણને કંટ્રોલ નથી રહેતું ને એનો મોટામાં મોટું બાધા છે. એક તો આપણી બોલવાની વૃત્તિ, બોલ ના હોય ત્યાં બોલવાનું. અને ખાવાની વૃત્તિ, જે હોય ચાલ ખાવું છે, તેના દ્વારા જ આપણું મન જે છે બહુ ચંચળ રહે છે આપણે. કારણ કે ભગવાન આપણને 17મા અધ્યાયમાં બતાવ્યું હતું કે કેવી રીતે આપણે ખાવાની પ્રત્યેથી પણ આપણે સતોગુણી ખાઈને આપણી ઇન્દ્રિયો પર કાબુ મેળવી શકીએ છીએ. અને જે પોતાના શરીર, મન તથા વાણીને વશમાં રાખે છે, જો એ ચીજ આવી ગયું ને,
શરીરને આપણે વશમાં રાખવાનું છે, મનને વશમાં રાખવાનું છે, અને વાણીને. અને આના પ્રત્યે ભગવાને આપણને શરીર, મન અને વાણીનું તપ બી બતાવ્યું આપણને 17મા અધ્યાયમાં, કે કેવી રીતે આપણે વશમાં રાખી શકીએ છીએ. બધી ચીજો આમ જોવો ને તો ભગવાન અત્યાર સુધી બતાવી દીધી છે. સદા સમાધિમાં રહે છે. સમાધિમાં મતલબ શું? કે બી પોતાની સાથે બસ. કોઈ હોય કે ન હોય, મારા ભગવાન છે ને મારી સાથે બસ. અને ભક્તો મળી જાય તો બસ સૌથી સારું. સંપૂર્ણપણે વિરક્ત છે, એટલે કે બધી રીતે પોતે ભૌતિક દુનિયાથી પોતે અળગો થઈ ગયો છે, એટલે કે જીવન મુક્ત જીવન જીવી રહ્યો છે. મિથ્યા અહંકાર, મિથ્યા શક્તિ, મિથ્યા ગર્વ. અહીંયા જો મિથ્યા અહંકાર એટલે કે ભાઈ પોતાને કરતા ભાવ નથી માનવાનો. મારા કારણે થયું, મેં કર્યું. આપણે કોણ છે બી કરતા? કોઈ જાતના આપણે કરતા નથી. તો શેનો અહંકાર? શેની મિથ્યા શક્તિ? આપણામાં જે થોડું ઘણું શક્તિ અથવા ઐશ્વર્ય હોય, ભગવાનનું દીધેલું છે. તો પછી આપણે શું કામ એના માટે પણ આપણે મિથ્યા અહંકાર કરવો? મિથ્યા ગર્વ. ઇવન આપણે જે કહે ને કે ભગવાનની દીધેલી આપણામાં સુંદરતા હોય, ભગવાને દીધેલું આપણનામાં જ્ઞાન હોય, ભગવાને દીધેલું આપણામાં બુદ્ધિ હોય, આનો પણ ગર્વ કરવાનો આપણે કઈ જરૂરત નથી. ઇવન ભગવાને દીધેલો આપણો કોઈ સારો પુત્ર કે પુત્રી હોય, સારા ગુણો હોય, એ પણ ભગવાનની કૃપા દ્વારા જ આપણને પ્રાપ્ત થયેલું છે. કામ, ક્રોધ તથા ભૌતિક વસ્તુઓને સંગ્રહથી મુક્તિ. ડેફિનેટલી આનાથી આપણે અલિપ્ત થઈએ તો જ આપણે મોહ માયાથી આપણે અલગ થઈ શકીએ. અને જે મિથ્યા સ્વામિત્વના ભાવથી રહિત, એટલે કે આપણે કોઈ ચીજનો સ્વામી નથી, કોઈ ચીજના ભોગતા નથી, કોઈ ચીજના આપણે કરતા નથી. આ 3 ચીજો સરસ રીતે સમજી લઈએ, આપણે જીવન છે ને બહુ સારું છે આપણે. અને શાંત છે, એટલે કે ભાઈ આવી રીતે જો પોતે શાંત રહેતો હોય તો તે આત્મ સાક્ષાત્કારના પદ મેં પામે છે, એમાં સંદેહ નથી. આ બધા જો ગુણ કેળવી લઈએ ને તો આપણે કઈ સમજી શકીએ કે ભાઈ આપણને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે. બાકી આત્મ સાક્ષાત્કાર જો થવો એટલે કે એવું નથી કે જે વાળના અગ્રભાગના 10,000માં ભાગનો જેટલો નાનો છે એના આપણને દર્શન થાય. આ જ એકચ્યુઅલી આવી અવસ્થા પ્રાપ્ત કરવી એ જ આત્મ સાક્ષાત્કાર છે. આ રીતે ભગવાન આપણને 51, 52, 53માં શ્લોકમાં બધા ચીજો, બધા ગુણો આપણને બતાવે છે, જે ભગવાન આપણને ઓલરેડી 12, 13, 14 અને 16મા અધ્યાયમાં બતાવેલા છે. અને હવે 54મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે આ પ્રમાણે, એટલે કે આ બધી ચીજો જે ભગવાને બતાવી, જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે, એટલે કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળે છે. બોલો એને, આ ભગવાનની કૃપા છે. હવે અહીંયાથી છે ને ભગવાનની કૃપા શરૂ થાય છે, કારણ કે ભગવાન એને તરત ને તરત આત્મ સાક્ષાત્કાર કરાવે છે અને પરબ્રહ્મની અનુભૂતિ કરાવે છે. પરબ્રહ્મની અનુભૂતિ એટલે કે શું? આપણી અંદર રહેલા ભગવાનને આપણે જોવા, એના દર્શન કરવા, એનું સાનિધ્ય માણવું, અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કલ્પના પણ કરતો નથી. હવે કોઈ પણ માણસને તમે જોજો, આવી જે અવસ્થામાં જીવતો હોય ને, એ એટલો ખુશ હોય ને આપણને, કારણ કે સતચિત્ત આનંદની સાથે જોડાયેલો છે. એના મનમાં કાંઈ દુઃખ ન હોય, કોઈ શોક ન હોય, કાંઈ ન હોય, કારણ કે ભગવાન મળી ગયા, એનાથી વધારે એને શું જોવે? અને તે જીવ માત્ર પર સંભાવ રાખે છે, એટલે કે બધા જીવોમાં સમત્વભાવ જોવે છે, બધામાં એક જ આત્માના દર્શન કરે છે આપણે, અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. જો કીધું ને કે ભગવાન આપણને રિટર્ન ગિફ્ટ આપવાના છે, તો આપણને જો ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવી હોય ને તો આપણે પહેલા આવી અવસ્થા કેળવવાની છે, જે ભગવાને આપણને 51, 52, 53માં શ્લોકમાં જે બધું વર્ણવ્યું. અને આ રીતે જો આપણે અવસ્થા પ્રાપ્ત કરીએ તો આપણને 2 ભગવાને આ બેનિફિટ આપે છે. એક તો શું? આપણને આત્મ સાક્ષાત્કાર થાય છે, પરબ્રહ્મની અનુભૂતિ થાય છે, સતચિત્ત આનંદ સાથે આપણે જોડાઈએ છીએ, અને ત્યારે ભગવાન આપણને શુદ્ધ ભક્તિ આપે છે. અને એકવાર જો ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ તો આપણા માટે કંઈક અમૂલ્ય રત્ન આપણને પ્રાપ્ત થઈ ગયું. એના કરતા અમૂલ્ય રત્ન ભૌતિક દુનિયામાં કે આધ્યાત્મિક જગતમાં કાંઈ નથી. ઇવન આધ્યાત્મિક જગતમાં પણ ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવી, બધા દેવી દેવતાઓ પણ એના માટે પ્રાર્થના કરે છે. આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભગવાન આપણને શુદ્ધ ભક્તિ આપે છે. અને આ શુદ્ધ ભક્તિ પામ્યા પછી હવે ભગવાન આપણને 55મા શ્લોકમાં કહે છે કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. કેવળ અને કેવળ ભક્તિ દ્વારા, અને પણ કેવળ અને કેવળ શુદ્ધ ભક્તિ દ્વારા જ. આપણી મોહ મિશ્રિત ભક્તિ ન હોવી જોઈએ, લાભ મિશ્રિત ભક્તિ ન હોવી જોઈએ, નહીં તો એ પોલ્યુટેડ મિશ્રિત ભક્તિ કહેવાય આપણે. અને જેમાં પોલ્યુશન રહેલું છે એમાં પછી સતચિત્ત આનંદરૂપ નથી આપણે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરે છે. લ્યો, ભગવાન હવે આપણને વૈકુંઠ જગતમાં લઈ આવ્યા. ભગવાને ફ્લાઇટ લેન્ડ કરી દીધું છે વૈકુંઠ જગતમાં. હવે આપણે ફ્લાઇટમાંથી આપણે ડિબોર્ડ થવું છે, શું ફ્લાઇટમાંથી બહાર ઉતરવું છે, આપણે વૈકુંઠ જગતમાં જવો છે, આટો મારવો છે આપણે? શું કહે છો બધા? પ્રભુજી જવાનું જ હોય. હા પ્રભુ જવું છે. ચાલો, તો આપણું ફ્લાઇટ હવે અત્યારે ઓલરેડી વૈકુંઠ જગતમાં લેન્ડ થઈ ગયું છે, અને હવે આપણે ફ્લાઇટમાંથી નીચે ઉતરીએ અને જોઈએ કે ભાઈ વૈકુંઠ જગત કેવું છે આપણે.
તો આપણે અત્યારે જોઈએ કે ભગવત પુરાણ અને વિષ્ણુ પુરાણ પ્રમાણે અહીંયા આપણે જ્યાં મૃત્યુલોકમાં જીવીએ છીએ એનાથી આપણે કેટલી ઉપર હાઈટમાં આપણે આવેલા છીએ આપણે જોઈએ તો કે ભાઈ 4 પછી જો આપણે 15 મીંડા મૂકીએ એટલે કે 400 કેટલા કિલોમીટરથી ગણતરી આપણે કરી ન શકીએ. અજબ અરબ શું થતું હશે ખબર નહીં. આપણે કાઉન્ટ કરો કોઈનો ગણતરી હોય તો સ્ટ્રોંગ. આટલા ઉપર આપણે એટલા કિલોમીટર ઊંચું જે છે એ ભગવાનનું વૈકુંઠ ધામ અથવા તો આપણે કૃષ્ણલોક આપણે આવેલું છે. અને ત્યાં સુધી જો આપણે પહોંચવું હોય તો આપણે જેમ લાઇટ યર કહેવાય છે ને 433 પ્રકાશ વર્ષ લાગે આપણે. અને આપણે કેટલા લોકોને બધા ઓળંગીને અત્યારે વૈકુંઠ ધામમાં આપણે પહોંચ્યા છીએ એ પણ આપણે થોડું ઘણું જોઈ લઈએ. જે આપણી મૃત્યુલોકની ઉપર અથવા પૃથ્વીલોકની ઉપર જે બધા અન્ય 6 લોક જે છે ને 14 લોકમાંના ઉપરના, તો એ બધા જે ઉપરના જે બધા લોક છે એ બધા ક્યાં કહેવાય છે તો કે મહરલોક, જનલોક, તપલોક, આપણા બધા સૌથી ઉપરનો આપણે સત્યલોક અથવા તો બ્રહ્મલોક. આ બધા એનું ડિસ્ટન્સ, આ બધાને પાર કરીને આપણે અત્યારે વૈકુંઠ ધામમાં પહોંચ્યા છીએ. આ બધા લોક જે છે આપણી ઉપરના એ આટલા દૂરે આવેલા છે. અને એનાથી ઉપર તમે કમ્પેર કરો તો કે કેટલું ઊંચું ભગવાનનું વૈકુંઠ ધામ આવેલું છે. અને આ જે વૈકુંઠ ધામ છે જેમ આપણે અહીંયા પૃથ્વીલોકમાં જાણીએ છીએ આ ખાલી લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એટલે કે લેન્થ, બ્રેથ અને ડીપનેસ અથવા તો હાઈટ. પણ એક ચોથું પરિમાણ છે આપણે ડાયમેન્શન છે આપણે જેને કહીએ સમયનું ડાયમેન્શન. અને આમાં શું છે આ જ્યારે આપણે મૃત્યુલોકને પાર કરીએ છીએ ત્યારે થોડે ઘણે અંશે આ સમયનું ડાયમેન્શન એપ્લાય થાય છે. પણ પછી અમુક આપણે ઉપર જઈએ છીએ ને ત્યારે સમયનું ડાયમેન્શન પણ છે ને આ વૈકુંઠ ધામમાં આપણે ટચ નથી થતું. એ સમયથી પણ પર છે આપણે, એટલે કે કાલ તત્વથી પણ આપણે પર છે આપણે. અને તેથી આપણે તેને જોઈ શકતા નથી. જેમ કે જ્ઞાનગંજ શહેર આશ્રમ હિમાલયમાં આવેલું છે. અને આવી રીતે જો આપણે ભગવાનના ધામ 4 પછી જે 15 મીંડા લખેલા છે ત્યાં સુધી જો પહોંચવું હોય આપણે તો લગભગ 40,000 કિલોમીટરની આપણે જો સ્પીડે ચાલીએ તો આપણને લગભગ 12 લાખ વર્ષ લાગે. સૌથી પહેલા તો એવું કોઈ યંત્ર આજની તારીખમાં કોઈ ગોતી નથી શક્યું કે 40,000 કિલોમીટરની સ્પીડે ચાલી શકે. અને માની લો ગોતી બી લે તો એટલું પોતેમાં ઈંધણ ન નાખી શકે, પેટ્રોલ ડીઝલ ન ભરી શકે કે જે 12 લાખ વર્ષો સુધી ચાલે. અત્યારે તો કે છે ને સાયન્સ કે છે કે પેટ્રોલ ડીઝલ તો અમુક થોડા વર્ષોમાં છે ને પાતાળમાંથી બધું ખતમ થવાની અવસ્થા સુધી પહોંચવાનું છે. તો 12 લાખ વર્ષ સુધી કયું, અને એ પણ કદાચ એક ફ્લાઇટ માટે બી ન ગોતી શકે આપણે. અને આપણે વૈકુંઠ ધામની સાકેત નગરી અને રાજધાની છે આપણે. અને ત્યાં ભગવાન કૃષ્ણ લક્ષ્મીજી સાથે કમળ પર કેન્દ્રમાં મહેલમાં આવેલા એકદમ ભગવાનનો બેડરૂમ છે આપણે કહીએ ને કે એમાં લક્ષ્મીજી સાથે પોતે બિરાજમાન છે. જેમ આપણા ઘરની અંદર પણ આપણો બેડરૂમ કેટલો સરસ મજાનો હોય, આપણે માસ્ટર બેડરૂમ કહીએ ને આપણે. અને એવી રીતે આ મહેલ દૈવી રત્નો અને ઝવેરાથી જડાયેલો છે. અને દરેક બાજુથી જેમ કે બધાને કે ને અલગ અલગ દ્વારપાલ બધા છે. આટલા બધા મોટો મહેલ બધું હોય એના ઘણા બધા દરવાજા બી હોય. તો એ ચારેય દરવાજા પર કોણ કોણ એની રક્ષા કરે છે બધા ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ પ્રમાણે બધાના નામો લખેલા છે. અને ત્યાં ઘણા બધા ભગવાનના કે પાર્ષદો એટલે કે ભગવાનના પ્રાઇવેટ ભક્તો બધા, ઉચ્ચતમ ભક્તો બધા એ આવી રીતે બધા પાર્ષદો ત્યાં રહેલા હોય છે. અને આ રીતે આપણે અલગ અલગ જે આપણે લક્ષ્મીજીના નામ છે અથવા અવતાર છે અથવા સ્વરૂપ છે એ બધા ત્યાં એમની સાથે ભગવાન ત્યાં ધામમાં પોતે બિરાજમાન છે. આ રીતે આપણે વૈકુંઠ ધામનું થોડું ઘણું આપણે રાઉન્ડ માર્યો આપણે કહી શકીએ કે આવી રીતે ભગવાનનું ધામ છે. હવે ભગવાન આપણને કહે છે કે 56 થી લઈને 60મા શ્લોકમાં કે કેવી રીતે આપણે આ શુદ્ધ ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવું જોઈએ અને આપણે આગળ વધવું જોઈએ. તો એના સંદર્ભમાં આપણને બતાવે છે કે 56મા શ્લોકમાં કહે છે કે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામ પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા જો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ કે ભાઈ આ જીવનમાં રહીને, આ મૃત્યુલોકમાં રહીને, આ સંસારમાં રહીને, ગ્રહસ્થ જીવન જીવીને પણ આપણે છે ને આ અવસ્થા પ્રાપ્ત કરી શકીએ છીએ આપણે. અને જેમ અહીંયા ભગવાન કહે છે ને કે મારા રક્ષણમાં રહેલો, તો જેમ કે 9મા અધ્યાયમાં ભગવાને આપણને બતાવ્યું હતું રાજગુહ્ય યોગમાં કે જ્યારે આપણે ભગવાનની આવી શુદ્ધ 9.26. હા બરાબર, સરસ. 26મા શ્લોકમાં કહે છે ભગવાન કે ભાઈ એ મારી દિવ્ય રક્ષણમાં રહેલો હોય છે. તો આ રીતે જ્યારે આપણે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રાપ્ત થયેલા હોઈએ ત્યારે આપણે દિવ્ય રક્ષણમાં આપણે આવી જઈએ છીએ. એના સંદર્ભમાં જે બોલો LICના યોગ શ્લોક તરીકે પણ કહેવાય છે ને, બરોબર. યોગક્ષમ બહાદર. હા, યોગીશમાં સરસ. તો ડેફિનેટલી આવી રીતે આપણે ભગવાનના રક્ષણમાં આવી જાય છે. અને જ્યારે ભગવાન જો આપણું રક્ષણ કરતા હોય તો આપણને જે ભૌતિક દુનિયાના બધા કહેવાતા બોડીગાર્ડ ને બધાની શું જરૂર છે? કાંઈ જરૂર નથી આપણે. અને એના માટે પણ કહે છે કે આવી રીતે બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં
આપણે પણ આપણા રોજિંદા કાર્યક્રમમાં ને બધામાં પ્રવૃત્ત થઈ શકીએ અને આવી અવસ્થા આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે છે કે મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે આના સંદર્ભમાં જેમ આપણે કહીએ ને કે આપણામાં એક કહેવત છે ને કે જ્યાં વસે ગુજરાતી ત્યાં બને ગુજરાત, એવું કંઈક છે ને, મને બરાબર યાદ નથી આવતું. શું છે કહેવત એ આપણે? જ્યાં વસે ગુજરાતી ત્યાં વરસે ગુજરાત. હા, સદાકાળ ગુજરાત. ગુજરાત. તો આ જ એવું છે યાર કે જ્યાં વસે ગુજરાતી ત્યાં બને ગુજરાત. તો એવી જ રીતે જ્યાં વસે વૈષ્ણવ ત્યાં બને વૈકુંઠ. અહીંયા રહીને પણ છે ને આપણે વૈકુંઠ ધામનો આનંદ મેળવી શકીએ છીએ. આપણે આવી રીતે પણ બધા ભક્તોના સાનિધ્યમાં રહી શકીએ છીએ અને આવા વૈકુંઠ ધામનો આનંદ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને જ્યારે શરીર ત્યાગશું, ઓટોમેટિકલી જેમ શ્રીલા પ્રભુપાદજી સરસ રીતે ભગવાનના ધામમાં પહોંચ્યા, આપણે પણ આવી રીતે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. આપણે આવી એક અનુભૂતિ કરવાની છે. જેમ આપણે ઘણીવાર ઓલા બ્રિજ ક્લાસમાં લઈએ છીએ ને, એલો ગોલ સેટિંગમાં કે ભાઈ આપણે પેલા think it, ink it, believe it, feel it, realize it and achieve it. તો આવી બધી આપણે અનુભૂતિ કરવાની છે. અને આપણા જે જીવનનો જે અંતિમ લક્ષ્ય છે ને, મારે વૈકુંઠ ધામમાં પહોંચવું છે. એકચ્યુઅલી આ બધું લેવાનો તાત્પર્ય એ જ કહું છું કે ભાઈ આવી અનુભૂતિ કરીએ ને, રોજ બરોજમાં આપણે આવી અનુભૂતિ કરી શકીએ છીએ. એટલે કે ફીલ કરવાનું છે આપણે. તો અંતમાં પણ ડેફિનેટલી આપણે આને પ્રાપ્ત કરશું ને કરશું જ આપણે. એમાં કોઈ બેમત નથી આપણે. પછી ભગવાન આપણને 57મા શ્લોકમાં કહે છે કે બધા કાર્યોમાં મારી ઉપર આધાર રાખ. એટલે કે ડેફિનેટલી આપણે જે કાર્યોમાં બધા પ્રવૃત્ત થયેલા હોય બધું ભગવાનને અર્પિત કરવાનું છે, સમર્પિત કરવાનું છે અને બધું ભગવાનના ભરોસે ચાલે છે. એટલે કે એ રીતે આપણે એના ઉપર આધાર રાખવાનો છે. અને મારા સંરક્ષણમાં સર્વ કાર્યો કર. ત્યારે તો આપણને દૈવી પ્રકૃતિનું સંરક્ષણ પણ મળી જાય છે. અને આવી ભક્તિ સબર સેવામાં લાગેલો રહી સદા ચિત્તને મારામાં પરેલું રાખ. એટલે કે ડે ઇન ડે આઉટ કન્ટિન્યુઅસલી આપણે જો ભગવાનનું ચિંતન કરીએ તો જેમ ભગવાન આપણને 8મા અધ્યાયમાં બતાવે છે ને કે અંતકાળે અનાયાસે આપણા મનમાંથી પણ આપણે ભગવાનનું સ્મરણ અને ચિંતન કરી શકશું. એટલે કે એ જ પ્રયાસ આપણે શરૂ કરવાનો છે અને આપણે ભગવાનના ધામને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે પછી 58મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બધા જીવના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. એટલે કે આ ભવસાગરમાંથી ભગવાન આપણો ઉદ્ધાર કરશે. આપણા જીવનમાં પણ જે બધા વિઘ્નો આવશે, તકલીફો આવશે, બધામાંથી ભગવાન આપણને પાર પાડશે. કારણ કે હવે આપણે દૈવી સુરક્ષામાં આવી ગયા છે. પણ જો આવું ન કરીએ તો અહીંયા ભગવાન આપણને એડવાઇસ બી આપે છે પહેલા, અને હવે સાથે સાથે આપણને વોર્નિંગ બી આપે છે. અને બહુ રેડ એલર્ટ વોર્નિંગ છે આપણને કે પરંતુ જો તું મિથ્યા અહંકાર વશ તું આવી ચેતના અથવા ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. કેવી રીતે નષ્ટ થશે અને કેવી રીતે ભગવાન બધું જોવે છે એ પણ આપણને બધું આગલા શ્લોકમાં બતાવે છે. તો પછી ભગવાન આપણને આગળ 59મા શ્લોકમાં કહે છે જો તું મારા આદેશ અનુસાર કર્મ નહીં કરે અને લડીશ નહીં તો તું ગેરમાર્ગે દોરવાઈશ. પોતાના સ્વભાવે કરીને તારે યુદ્ધમાં જોડાવવું પડશે. ત્યારે અર્જુન ત્યારે મોહિત હતો. ડેફિનેટલી અત્યારે મોહિત નથી, પણ ફરીથી ભગવાન એને પાછી ઓરિજિનલ સ્થિતિની યાદ દેવડાવે છે કે આ બધું મેં જે તને જ્ઞાન આપ્યું અને હજી જો તું મારી વોર્નિંગ સિગ્નલ તું નહીં સાંભળ અને હજી જો તું મારો આદેશ અથવા જે ઇનડાયરેક્ટલી ભગવાને જે હુકમ આપેલો છે એને જો તું નહીં માન અને તું હજી તું લડીશ નહીં તો ડેફિનેટલી તું ગેરમાર્ગે દોરવીશ. એટલે કે તારું પતન થશે. કેવી રીતે પતન થશે એ પણ બધું ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવશે. અને પાછળ ભગવાન એ પણ કહે છે કે તારા સ્વભાવને કારણે પણ તારે જખ મારીને પણ છે ને કે ભાઈ બાય કમ્પલ્સન તારે આ યુદ્ધમાં તો જોડાવવું જ પડશે. કારણ કે તું ધારીશ કે ચાલો મારે યુદ્ધ નથી લડવું, તારો જે ત્રિગુણી માયાના હિસાબે તારો જે સ્વભાવ છે, તારો ક્ષત્રિય ગુણ જે છે અને એ પ્રમાણે જે તારો જે સ્વભાવ તે કેળવેલો છે એ તને ફોર્સ કરશે, કમ્પેલ કરશે, બાધ્ય કરશે કે તારે આ યુદ્ધ છે એ લડવું જ પડશે. તો હવે કોઈ ચીજ આપણે બળજબરીથી કરીએ એના કરતા માની લો આપણે સ્વેચ્છાએ ભગવાનના આદેશોનુસાર સમજીને આપણે એક નિમિત્ત માત્ર છીએ એવી રીતે ભાવનાથી કરવામાં આપણને કેટલો ફાયદો છે. જો આપણે કોઈ પણ કાર્ય આજે જેમ કે આપણે એક્ઝામ્પલ લઈએ, જેમ બાળક હોય આપણે હવે એને સ્કૂલે જવાનું હોય, આપણે હવે એને સ્કૂલે જવું ન ગમતું હોય અને એ બળજબરીથી સ્કૂલે જતો હોય તો એમાં એને ફાયદો થાય કે નુકસાન થાય? પણ એના પોતે સમજી લે કે ના ભાઈ મારે એઝ અ સ્ટુડન્ટ લાઈફ તરીકે મારો અત્યારે કર્તવ્ય કર્મ છે ને સ્કૂલે જવું મારા માટે જરૂરી છે અને ખુશી ખુશી જો સ્કૂલે જાય તેમાં કેટલાનો સારો ફાયદો થાય. એટલે કે આ રીતે પણ ભગવાન ઇનડાયરેક્ટલી આપણને છે ને એક મેસેજ આપે છે કે આપણે કોઈ પણ ઘણા આપણા કર્તવ્ય કર્મ, જેમ આપણે જાણ્યું ને કે સ્ત્રીઓના ત્યારે ચોખા ચૂલા ચક્કીને બધામાં ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ એનું કર્તવ્ય કર્મ છે આપણે તો સુકામે પોતેમાં પ્રવૃત્ત નથી થતા.
સુકામે પોતે બળજબરીથી પોતાની જાતને એનાથી દૂર કરે છે અને બીજા કાર્યમાં પ્રવૃત્ત થાય છે. હવે ત્યાં જઈને પણ તમે જો ઘણી માતાને છે ને ઘણા ટેન્શન ને બધું હોય છે. જો કમ્પલસરી કરવું પડતું હોય તો વાત અલગ છે. બાકી જો આવી રીતે પોતે ઘણી રીતે ઘરમાં પોતે ડ્યુટી નેગ્લેક્ટ કરી અને વાં જઈને કરે, વાનું કામ એ બરાબર ન કરી શકે અને ઘરમાં પણ એને ચિંતા હોય કે બાળકે શું ખાધું હશે, શું કર્યું હશે. 10 વાર ફોન કરીને આયાને પૂછે બાળક સૂતું છે, એને ખાધું પીધું, અત્યારે શું કરે છે, રમે છે, નવા જીવ લાગે છે ને અહીંયા જીવ લાગે છે. એના કરતા સરસ રીતે પોતાનું ઘરમાં એના બાળકને ઉછેરે, સારું બનાવીને ખવડાવે, પતિની સાર સંભાળ લે અને થોડી ઘણી મદદ બી કરે તો કેટલું સરસ રીતે પરિવાર ચાલે. એટલે કે આ જ ભગવાન અહીંયા બતાવે છે ને કે સ્વભાવે કરીને તારે જોડાવવું જ પડશે. તો આપણે સારી રીતે, જેમ કે આપણે બાળકનો બી એક્ઝામ્પલ લીધો સ્કૂલે જવા માટે, અને આવી રીતે ગૃહિણીનો પણ એક્ઝામ્પલ લીધો, કે ઘણી બધી ચીજો આપણી આ ડે ટુ ડે લાઈફમાં છે ને આપણે નથી કરતા અને એના જ કારણે છે ને આપણને આપણા કોઈ રીતે આપણને સંતોષ નથી થતો. ના આપણે કહીએ ને કે ધોબીનો કૂતરો, ના ઘરનો ના ઘાટનો, એના જેવી પરિસ્થિતિ થઈ જાય છે આપણે. પછી હવે આપણને 60મા શ્લોકમાં ભગવાન બતાવે છે, અત્યારે તું મોહવશ થઈ મારા નિર્દેશ પ્રમાણે કર્મ કરવાની ના પાડી રહ્યો છે, પરંતુ હે કુંતી પુત્ર, તારા પોતાના સ્વભાવજન્ય કર્મથી વિવશ બનીને તે તું જ કરીશ. તો જે ડેફિનેટલી આગલા શ્લોકમાં જે બધું આપણે ડિટેલમાં જાણ્યા, એક્ઝામ્પલ દ્વારા ને જાણ્યા, એ ભગવાન અહીંયા આપણને બતાવે છે. હવે પછી આપણે જોઈએ નેક્સ્ટ વિભાગમાં 61 થી 63મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે કેવી રીતે આપણે ભગવાનની શરણાગતિ લેવાની. તો 61મા શ્લોકમાં પહેલા ભગવાન આપણને બતાવે છે કે ભગવાન જે કીધું ને કે ભાઈ તારું આપણે પતન થશે, તો એ કેવી રીતે પતન થાય છે અહીંયા પહેલા બતાવે છે કે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. હવે ભગવાનની એવું કયું ભૌતિક શક્તિના યંત્ર બનેલું છે, એવું કયું ભગવાનનું પાવરફુલ યંત્ર છે, શેના તરફ ભગવાન અહીંયા નિર્દેશ કરે છે આપણને? ત્રિગુણી માયા. ત્રિગુણી માયા. બસ. તો આપણા હૃદયમાં ભગવાન બેઠેલા છે અને બધું વિચારે છે, બધું જોવે છે, બધું સાંભળી રહ્યા છે આપણે. અને જ્યારે આપણે માની લો ભગવાનનો આદેશ ન માનીએ, તો જે પ્રમાણે ભગવાને કીધું ને, જે આપણને વોર્નિંગ આપી, જે તું મારા આદેશ અનુસાર નહીં ચાલ તો પછી તારું આપણે પતન થશે. તો એ જ અહીંયા ભગવાન આપણને બતાવે છે કેવી રીતે પતન કરાવે છે. ભગવાનને બધું ખબર છે પહેલા તો. પછી હવે આપણે જ્યારે શરીર છોડીએ છીએ ત્યારે ભગવાનની જે ત્રિગુણી માયા જે છે એના પ્રપાતે આપણને અલગ અલગ, આપણે કહીએ ને કે સર્વ જીવોને પોતપોતાની ભ્રમણ કક્ષામાં નાખે છે. એટલે કે જે પ્રમાણે આપણે કર્મો કર્યા હોય, જેવી આપણી મનસ્થિતિ હોય, જેવા વિચારો હોય, એ પ્રમાણે આપણને આગલું શરીર મળે છે. એટલે કે કન્ટિન્યુઅસલી ઉપર નીચે. અહીંયા જે પ્રમાણે પિક્ચર આપેલા છે, માની લો એક રોલર કોસ્ટર જેવી યાત્રા છે. આપણે સારા કર્મો કર્યા હશે, ઊંચી ગતિએ જાશું, ફરી પાછા આપણે નીચે આવવું પડશે. અને અહીંયા નીચે આવ્યા પછી પણ શું છે, આજે જેમ કે અહીંયા ગ્રાઇન્ડર અથવા મિક્સી છે ને, એમાં આપણે તમે જોશો 3 બ્લેડ હોય. તો આ 3 બ્લેડ શું છે? ભગવાનની ત્રિગુણી માયા છે. અને જેવું આપણે મિક્સી ઓન કરીએ કેવું પીસાય? તો આપણે પણ અહીંયા આવીએ છીએ, આ ત્રિગુણી માયામાં જ આપણે પીસાતા રહીએ છીએ ને આપણે. આ રીતે ભગવાન આપણને કહે છે કે ભાઈ જો આપણે ભગવાનના આદેશ નહીં પામીએ તો આપણે ભગવાનના ધામને પણ આપણે નહીં પ્રાપ્ત કરી શકશું. અને આવી જ રીતે મૃત્યુ લોકમાં આપણે અલગ અલગ યોનિમાં આપણે ચક્કર ફેરા મારી રાખશું અને પીસાતા રહેશું આપણે. પછી 62મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી અહીંયા આપણને આદેશ આપે છે કે આપણે અલ્ટિમેટલી સંપૂર્ણ રીતે આપણે પોતાની જાતને આપણે કહીએ ને સમર્પિત કરી દેવાની છે. જેમ એક પશુ હોય ને, એ પશુ કેમ એના માલિકને સમર્પિત હોય, એને જ્યાં લઈ જાય ત્યાં પોતે જાય, જે ખવડાવે પોતે ખાય, જે કરાય કરાવે. એવી રીતે આપણે પણ છે ને સંપૂર્ણ રીતે આપણે પોતાની જાતને છે ને સર્વથા રૂપે આપણે ભગવાનને સમર્પિત કરી દેવાની છે. અથવા તો એવા ભાવથી આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. અને એ ભાવ ત્યારે જ આવે જ્યારે આપણે સમજી શકીએ કે ભાઈ આપણે આ શરીર નથી પણ આપણા આત્મા છીએ. આપણે કોઈ જાતના સ્વામી નથી, કોઈ જાતના કરતા નથી, કોઈ જાતના આપણે ભોગતા નથી. આવી જ્યારે સમજણ આપણે કેળવીએ ત્યારે જ આવી આપણી સંપૂર્ણ શરણાગતિ આપણે ભગવાનની કેળવી શકીએ. અને જો આવી સંપૂર્ણ શરણાગતિ આપણે પ્રાપ્ત કરવામાં સફળ થઈએ તો ભગવાન આપણને કહે છે કે પરમ શાંતિ અને સર્વોત્તમ ધામ આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે ભગવાન પણ આપણને અહીંયા રિટર્ન ગિફ્ટ આપે છે. હવે પછી ભગવાન આપણને 63મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. તો અહીંયા પણ ભગવાન આપણે કહીએ ને કે અર્જુનને પણ પૂરીની સ્વતંત્રતા આપે છે. ભગવાને દરેક જીવને છે ને સ્વતંત્રતા આપેલી છે. ભગવાને અહીંયા આટલા સરસ રીતે બધું જ્ઞાન આપ્યું, વિસ્તૃત રીતે બધું સમજાવ્યું.
બધા સવાલોનો સરસ રીતે જવાબ આપ્યો, તેમ છતાં પણ અંતમાં શું કહે છે કે મેં આ તને ગુહ્યતમ જ્ઞાન આપી દીધું છે. આપણે જાણીએ છીએ ભગવદ્ ગીતામાંથી આપણને ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન મળે છે, જે આપણે થોડી ઘણી આગલા અધ્યાયોમાં પણ ચર્ચા કરેલી છે. અને પછીથી પણ એને કહે છે ઇન્ડિપેન્ડન્સ આપે છે, સ્વતંત્રતા આપે છે કે ભાઈ આરામથી તું આનું મનન કર, ચિંતન કર અને પછી જેવી તારી ઈચ્છા હોય તેમ તું કર. ભગવાન એને કમ્પલસરી નથી કહેતા કે મેં તને આટલું જ્ઞાન આપ્યું, તારા માટે હું આથી અહીંયા આવ્યો અને તારા માટે રથ ચલાવું છું, તારો સારથી બન્યો છું, તે યુદ્ધ કરવાની ના પાડી તો હું ગુસ્સે ન થયો, તેમ છતાં મેં તારા બધા પ્રશ્નોનો જવાબ બી આપ્યો, તને બધું ડિટેલમાં જ્ઞાન બી આપ્યું, હવે તો તારે યુદ્ધ કરવું જ પડશે. નો કમ્પલ્શન, નો બાઇન્ડિંગ, નો ફોર્સ. કે આજે ભગવાનના ઓકે, સરસ કીર્તિમાં પ્રભુજી. ઓકે, ડેફિનેટલી આજે તો ટાઈમ લાગશે જ આપણને. હજી પણ આપણે લગભગ 15 શ્લોક કવર કરવાના છે અને 15 મિનિટ જેટલો જ આપણી પાસે ટાઈમ છે. હું પૂરી કોશિશ કરીશ કે બી કરી શક્યા ના આપણે. છેલ્લે જો આપણને પ્રશ્નોત્તરી માટે ટાઈમ ન હશે તો કંઈક આપણે બીજી વ્યવસ્થા કરવાની પણ કદાચ કોશિશ કરશું આપણે. ઓકે, તો આ રીતે ભગવાન પણ અર્જુનને સ્વતંત્રતા આપે છે. હવે પછી ભગવાન આપણને 64, 65 અને 66માં શ્લોકમાં બતાવે છે કે ભાઈ આ જ્ઞાન આપણે કોને આપવું જોઈએ અને કોને ન આપવું જોઈએ. તો આપણને અહીંયા ભગવાન બતાવે છે 64માં શ્લોકમાં, તું મારો ખૂબ જ વાલો મિત્ર છે, તેથી હું તને મારો અત્યંત ગુહ્ય એવો પરમ ઉદ્દેશ કહી રહ્યો છું. તું મારી પાસેથી સાંભળ, કારણ કે તું તારા માટે હિતકારક છે. હવે ભગવાને બધું ગુહ્યતમ જ્ઞાન આપી દીધું, પણ જેમ અહીંયા છેલ્લે આપણે હોય ને, ત્યારે આપણે દીકરીને વડાવતા હોઈએ, એને સાસરે વડાવતા હોઈએ, ત્યારે માતા શું એના કાનમાં થોડી ઘણી એડવાઇસ આપે ને, શિખામણ આપે ને, એવી રીતે પણ અહીંયા છે ને ભગવાન આપણને, અર્જુન તેનો ખાસ મિત્ર છે, પરમ મિત્ર છે, વાલો મિત્ર છે, એનો ભાઈ બી થાય છે, બધું થાય છે, પણ ભાઈ કરતા મિત્રતા વાળું ભગવાનને રિલેશન બહુ ગમે છે. એટલે વારે ઘડી ભગવાન એને કહે છે મારો સખા છો, મિત્ર છો, મારો પરમ મિત્ર છો. એટલે કે આવી રીતે ભગવાન એને છેલ્લે અલગથી એડવાઇસ આપે છે, આપણે કહી શકીએ. અને આ માટે કહે છે કે તારા હિતકારક માટે છે અને એટલા માટે સાંભળ. તો કે છે એ જ આપણને કે 65માં શ્લોકમાં જે કીધું તો આપણને 9ના અધ્યાયના 34માં શ્લોકમાં જે છેલ્લો શ્લોક છે ને, એ જ આપણે કહી શકીએ કે મન મના ભાવ મત ભક્તો, એ આપણે અહીંયા રિપીટ થાય છે. પહેલા 2 ચરણ એકદમ સેમ ટુ સેમ છે, આ બીજા 2 ચરણ થોડા ડિફરન્ટ છે આપણે. એટલે કે એ સેન્સમાં આપણે આ શ્લોક રિપીટ થાય છે ભગવદ્ ગીતામાં. તો એ કહે છે કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. 4 ચીજ ભગવાન અહીંયા બતાવે છે અર્જુનને. આપણે કહી શકીએ કે ભાઈ કાનમાં એડવાઇસ આપે છે ભગવાન એને, અને એના મારફત આપણને આ એડવાઇસ મળી રહી છે. કે જેમ આપણે દાખલો લીધો ને કે માતા એની દીકરીને વડાવતી વખતે જેમ કાનમાં થોડી સલાહ સૂચન આપે, એ રીતે ભગવાન બધું આખું ગુહ્ય જ્ઞાન સમજાવી દીધું, સ્વતંત્રતા બી આપી દીધી, હવે તારે જે કરવું એ કર. પણ જાતા કારણ કે એનો ખાસ મિત્ર છે ને, વાલો મિત્ર છે ને, એને કાનમાં એડવાઇસ આપે છે કે જો સાંભળ, હું તને આ કહું છું. કઈ ચીજ? આ 4 ચીજ કે છે. અને આ પ્રમાણે તું નિઃશંકપણે મારી પાસે આવીશ, હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારા બહુ વાલો મિત્ર છે. શરૂઆત પણ વાલો મિત્ર કરીને કીધું અને અંતમાં પણ વાલો મિત્ર કરીને કીધું. તમે જો કેટલું સરસ, ભગવાન કેટલા કૃપાળુ છે, ભગવાન કેટલા દયાળુ છે. આપણે એના વાલા મિત્રને પણ ભગવાન કે મુકતા નથી. આપણે બધું જ્ઞાન આપી દીધું, સ્વતંત્રતા આપી દીધી, તોય પછી હાથ પકડીને બોલાવે છે, સાંભળ સાંભળ સાંભળ, કંઈક બાકી છે, તને કાનમાં કહું છું, તને કાનમાં કહું છું. આવી રીતે કહે છે. તેના મારફત આપણને પણ મળે છે જ્ઞાન. તો આપણે પણ એ ચીજ કરવાની છે ને, 4 ચીજ કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન, સ્મરણ, મનન કરવાનું છે, ભગવાનની ભક્તિ કરવાની છે. જે પ્રમાણે આપણે માળા કરવાની, એ પ્રમાણે આપણે સંખ્યાની માળા આપણે આગળ વધવાની છે. ભગવાનની પૂજા કરવાની છે, ભગવાનને આપણે વાઘા પહેરાવાના, ભગવાનને આપણે શૃંગાર કરવાનો, બધું ભગવાનની પૂજા થઈ ગઈ. ભગવાનને ભોગ ધરાવવાનો, ભગવાનને નમસ્કાર કરવો, એટલે કે દરેક ચીજમાં ભગવાનને આપણે થેન્ક્સ માનવાનો છે. આ બધું ચીજ આપણે કરીએ આપણી લાઈફમાં, તો એના માટે ભગવાન આપણને સરસ મજાની કેવી પ્રોમિસ આપે છે, ગેરંટી આપે છે કે હું તને વચન આપું છું કે તું મારી પાસે નિઃશંકપણે આવીશ. અને ભગવાન પાસે નિઃશંકપણે જવાનું એટલે કે શું? ભગવાન પછી આપણને શુદ્ધ ભક્તિ આપે વળતરના રૂપમાં. હવે પછી 66માં શ્લોકમાં આપણને કહી શકીએ કે આખો ભગવદ્ ગીતાનો આપણે સારાંશ છે આપણે અહીંયા, કે સર્વ પ્રકારના ધર્મનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. આ ઉપદેશ આપ્યા પછી હજી ભગવાન અર્જુનને રોકે છે, ઉભો રહ્યો, છેલ્લી તને એડવાઇસ આપી, તો એકદમ લાસ્ટ એડવાઇસ, કાનમાં કહું છું તને બસ, કે ભાઈ આવી રીતે બધા ધર્મોનો પરિત્યાગ કર. એટલે કે જે કાંઈ પણ વર્ણાશ્રમ હોય, મનુષ્ય હોય, ગમે તે હોય, સ્ત્રી હોય, ઊંચું હોય, ગમે તે આપણે ધર્મ હોય, ગમે તે કર્તવ્ય કર્મ હોય આપણું, એ બધા આપણે ધર્મોનો ત્યાગ કર. કારણ કે એ ટાઈમમાં તો કેવા કોઈ ધર્મો નહોતા, સનાતન ધર્મ જ હતો બસ. અને સનાતન ધર્મ એટલે કે શું? ભગવાનના દાસત્વ તરીકે આપણે આવી રીતે ભગવાનને આપણે શરણમાં આવી જાય અને કહે છે કે હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં.
આપણે કેટલા યાત્રો કરીને આવ્યા છે અને કેટલા પાપો કર્યા છે આપણને પોતાને ખબર નથી, અને આ જન્મમાં પણ કેટલા પાપ કર્યા છે આપણને ખબર નથી. પણ ભગવાન એકમાત્ર છે કે જો આવી રીતે આપણે એમની શરણાગતિ લઈએ તો આપણને બધા પાપોમાંથી પણ મુક્ત કરે છે. અને આમ કહી શકીએ ને તો આ 3 શક્તિ છે ને ભગવાન પાસે અલૌકિક શક્તિ છે, જે બધા દેવી દેવતાઓ પાસે પણ નથી. એક તો શું, ત્રિગુણી માયામાંથી આપણને ઓળંગવા માટેની શક્તિ. કારણ કે જેમ આપણે ગઈકાલે જાણ્યું હતું ને 40મા શ્લોકમાં ભગવાન કહે છે ને, બધા દેવી દેવતાઓ પણ ત્રિગુણી માયાના પ્રભુત્વ હેઠળ છે. અને એને ઓળંગવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એક જ પોતે સક્ષમ છે, કારણ કે એક જ એના ગુણાધીશ છે આપણે. બાકી બધા એના ગુણાધીન છે, આપણે ગુણાધીન છે. એટલે એ પહેલી ચીજ થઈ. બીજી ચીજ આપણે કહી શકીએ છીએ કેવળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કરી શકે છે અથવા તો પ્રાપ્ત આપી શકે છે, એ શું તો કે મુક્તિ. ઇવન દેવી દેવતાઓ પણ આપણને મુક્તિ નથી આપી શકતા. બ્રહ્માજી અને શિવજી પણ એવું વરદાન નથી આપી શક્યા કે હું તને મુક્તિ આપીશ. ઘણા બધા અસુર લોકોએ ઘણી બધી ચેષ્ટાઓ અને બધા તપો કરી લીધા, પણ જેમ છતાં બ્રહ્મા અને શિવજી પણ એ વરદાન નથી આપી શક્યા. અને ત્રીજી ચીજ જો આપણે કહીએ ને કે આપણા બધા જેટલા એકત્રિત પાપ ને બધા હોય ને, એમાંથી જો આપણને મુક્ત થવું હોય ને તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને કરી શકે છે. બાકી બધા દેવી દેવતા પણ આપણને બધા પાપોમાંથી મુક્ત નથી કરી શકતા. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ 3 ચીજ માટે આપણે હંમેશા ભગવાન શ્રી કૃષ્ણનો સહારો લેવો પડે, એમના શરણે જવું પડે. અને અહીંયા તો આપણને સાથે કહે છે ભાઈ ડરીશ નહીં. આપણે ભગવાન શ્રી કૃષ્ણ આટલા પાવરફુલ છે. ઘણીવાર શું હોય, એક નાનું બાળક હોય ને એના પિતાની સામે છે ને જાતા ડરતું હોય, પપ્પા ગુસ્સે થશે તો, પપ્પા આમ કહેશે તો, પપ્પા એમ કહેશે તો. ના બેટા, કાંઈ નહીં કે, આરામથી જવાનું આપણે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ કહે છે ને, જરાય ડર નહીં, મારા શરણે આવી જા, હું તારી ટેક કેર કરી લઈશ, બધી તારી સાર સંભાળ રાખી લઈશ. આ રીતે ભગવાન આપણને કેવી રીતે આપણે શરણાગતિ લેવી જોઈએ અને શું કામે લેવી જોઈએ આપણને બતાવે છે. હવે 67 થી લઈને 71મા શ્લોકમાં આપણને ભગવાન બતાવે છે કે આ જે ભગવદ્ ગીતાનો ઉપદેશ છે આપણે કોને આપવો જોઈએ અને કોને ન આપવો જોઈએ. તો 67મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય સંયમી નથી, એટલે કે હજી બહુ રજોગુણી છે, ભગવાનમાં માનતો નથી, છે તો પણ કે ઠીક છે, મને તો હજી મોજશોખમાં જ ઇન્ટરેસ્ટ છે, નિષ્ઠાવાન નથી, ભગવાનમાં આસ્થા શ્રદ્ધા વિશ્વાસ કાંઈનો વિશ્વાસ નથી શાસ્ત્રોમાં કાંઈ માનતો, એટલે આવી રીતે નિષ્ઠાવાન નથી અને ભક્તિમાં પરોવાયેલ નથી. ખબર છે ભગવાન છે, બધું છે, માની લો થોડું ઘણું. ના, ભક્તિ તો હજી લાસ્ટમાં ઘણો ટાઈમ છે ને, એન્ડ ટાઈમમાં શું કરવાનું છે, રિટાયર થયા પછી જ કરશું ને બધું. એટલે કે હજી ભક્તિમાં પરોવાયેલા નથી, તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. પણ એ મારો દ્વેષ કરનાર પણ તે આપવું નહીં. એટલે કે ઘણા લોકો એવા જે નાસ્તિક હોય છે, ભગવાનનો દ્વેષ કરે છે, ભગવાનની ઈર્ષા કરે છે. કળિયુગમાં એવા ઓછા નથી, ઘણા બધા છે એવા માણસો. તો આ લોકોને પણ આ જ્ઞાન આપણે ભગવદ્ ગીતાનું આપવું ન જોઈએ. એ રીતે ભગવાન આપણને અહીંયા નિર્દેશ કરે છે. પછી હવે આપણને 68મા શ્લોકમાં બતાવે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, એટલે કે જે પ્રચાર અને પ્રસારમાં જે પ્રવૃત્ત થયેલા હોય છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એવા એક આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજીને આપણે જોઈ શકીએ છીએ કે જેણે પોતાના વર્ષના જિંદગીના કે 30 થી 40 વર્ષો આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર અને પ્રસારમાં કાઢી નાખ્યા. તો ડેફિનેટલી એમને પણ ભગવાનનું ધામ પ્રાપ્ત થયેલું છે અને શુદ્ધ ભક્તિ તેમને પ્રાપ્ત થયેલી જ હતી, આપણે જાણીએ છીએ. અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. એટલે કે જે લોકો પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હોય છે એના માટે ભગવાન આ ગેરંટી આપે છે, લખીને આપી ગયા છે કે ભાઈ જે લોકો આમાં પ્રવૃત્ત થયેલા હશે, જે આ કૃષ્ણ ભાવનામૃતનો આપણે ઓર પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થશે અથવા પોતાને એમાં પ્રવૃત્ત કરશે, એ ડેફિનેટલી 100% ભગવાનને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરશે અને ભગવાનના ધામમાં પાછું જશે. અને હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ 69મા શ્લોકમાં એના વિશે કહે છે જે લોકો પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હોય છે, એટલે કે આ જગતમાં તે ન કરતા, એટલે કે જે લોકો આવા કાર્યમાં પ્રવૃત્ત થયેલા છે. અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. કેટલું સરસ મજાનું અહીંયા પારિતોષક આપે છે. આગલા શ્લોકમાં ભગવાને આપણને સર્ટિફિકેટ આપી દીધું કે તું મારા ધામમાં માટે તને એન્ટ્રી મળવાની છે, શુદ્ધ ભક્તિ બી મળવાની છે. અને અહીંયા સર્ટિફિકેટની સાથે આપણે કહીએ ને કે ટ્રોફી અને મેડલ બી આપણને આપે છે. તો આના સંદર્ભમાં આપણે જોઈ શકીએ કે ભાઈ ભગવાનના પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થવું એટલે કે એવું જરૂરી નથી કે ખાલી આપણે આવી રીતે શિક્ષક બનવું ને એવી રીતે, પણ ઘણી બધી રીતે આપણે અલગ અલગ માત્રામાં અલગ અલગ રીતે આપણે એમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ. જેમ કે દાખલા રૂપે લઈએ આપણે કીર્તિમાન પ્રભુજી છે, હેમાંગી માતાજી છે. હેમાંગી માતાજી આજે જોડાયેલા છે કે નહીં? દેખાણા નથી સવારથી. હરે કૃષ્ણ. ઓકે, છે કે નહીં આજે હેમાંગી માતાજી સાથે આપણે? ના પ્રભુજી આજે નથી જોડાયા. નથી હશે. ઓકે, ચાલો. તો આ બધા શું છે, એડમિનની સેવા આપી રહ્યા છે, જેમ કે લિંક મૂકવી, વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ મૂકવા,
આ બધી રીતે પણ એમાં પ્રવૃત્ત થયેલા છે. પછી જેમ કે આપણે જોઈ શકીએ આ બધી જે સ્લાઇડો ને બધું હોય છે આપણે તો બેકમાં પણ આવી રીતે ઘણા બધા ભક્તો જે છે આમાં જોડાયેલા છે. આ બધા પોતે સેવા જ આપી રહ્યા છે ને, કારણ કે જેમ આપણે જાણ્યું ને કે આધેમાં જ બધાની લાયકાત અને કાબિલિયત અલગ અલગ હોય. કોઈક આમાં ટેકનોલોજીમાં બહુ એક્સપર્ટ હોય, કોઈક આવી બધી એસેસરીઝ બધી ચીજોમાં બહુ એક્સપર્ટ હોય, કોઈક આવી રીતે પ્રચાર કરવામાં પોતે શિક્ષક તરીકે એક્સપર્ટ હોય. બધાના અલગ અલગ ગુણો, અલગ અલગ ખાસિયતો, અલગ અલગ કેપેબિલિટી, અલગ અલગ ટેલેન્ટ હોય. આ બધા પણ આપણે કહી શકીએ કે કારણ કે જેમ આપણે જાણ્યું ને 5 કારણ હોય છે. કોઈ પણ કાર્ય ખાલી આપણે એક તરફથી કમ્પ્લીટ નથી થતું. બધા એની સાથે સંગઠક બી હોય છે અને બધા પ્રેરણાદાયક બી હોય છે. એટલે કે આખું એક જો ટીમ વર્ક બને ને ત્યારે જ આ સરસ મજાનું આપણા આયોજન થાય છે. અને એના સંદર્ભમાં ઘણા લોકો પડદાની સામે હોય છે, ઘણા લોકો પડદાની પાછળ કાર્ય કરતા હોય છે, પણ આ બધા શું છે આવી રીતે કૃષ્ણભાઈ ભાવનામૃતમાં જોડાયેલા હોય છે એનો પ્રચાર અને પ્રસાર કરવા માટે. પારુલ માતાજી, આપને મ્યુટ કરું છું. તો આ રીતે ડેફિનેટલી ભગવાન એના માટે કહે છે કે ભાઈ એના જેવો પ્રિય સેવક મને કોઈ છે નહીં અને કોઈ થશે પણ નહીં. આના સંદર્ભમાં આપ બધા માટે પણ આવા બધા અવસરો છે, આવી બધી તકો છે, એમાં આપ જોડાઈ શકો છો. એક નાનકડો દાખલો લઈએ, જેમ કે આપણે 1 એપ્રિલથી હમણાં 45મો બેચ શરૂ થવાનો છે. જેટલો પ્રચાર અને પ્રસાર થાય તમે કરી શકો છો. જસ્ટ ખાલી વોટ્સઅપથી તમે બધાને અલગ અલગ લિંક મોકલી શકો છો, કોઈને ફોન કરીને બતાવી શકો છો, કોઈની સાથે તમારું કોઈ અંગત હોય તો તમારું પર્સનલ શેરિંગ કરી શકો છો. આવા બધા જૂના રેકોર્ડિંગ ને બધા હોય એ તમે એની સાથે શેર કરી શકો છો, કે જેથી કરીને શું અલગ અલગ રીતે આપણે એમાં જોડાઈ શકીએ, બધાને આપણે લાભ પહોંચાડી શકીએ. પુસ્તકોનું વિતરણમાં આપણે જોડાઈ શકીએ છીએ. ઘણા બધા આવા રસ્તા છે. એવું નથી કે ખાલી 1-2 રસ્તા જ હોય છે. અલગ અલગ રીતે આજની તારીખમાં દેશ વિદેશમાં પ્રચાર કરવા માટે આપણે ઘણી બધી રીતે આપણે એમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ. આવા જેને આવા તક અને લાભ સામે દેખાતા હોય અથવા તો ગોતી શકતા હોય, બધાને વિનંતી છે કે આમાં જોડાઓ, આ મુવમેન્ટમાં સાથ આપો, સહકાર આપો, જેથી કરીને આપણે આ કૃષ્ણભાઈ ભાવનામૃતને શ્રીલા પ્રભુપાદજીનું જે મિશન છે આપણે એને ઓર સારી રીતે આપણે એને પ્રસ્તુત કરી શકીએ અને ઓર સારી રીતે આપણે બધામાં આપણે એનો ફેલાવો કરી શકીએ. બધાને વિનંતી છે આના માટે. હરે કૃષ્ણ હવે પ્રભુજી, અમે સ્ટેટસ મૂકીએ છીએ. સરસ માતાજી, ખૂબ સરસ. આપણે બધા પ્રયાસ કરવાના છે બસ. હવે ભગવાન 70મા શ્લોકમાં કહે છે કે અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારે પૂજા કરી રહે છે. તો આ બધા આપ લોકો બધા માટે અત્યારે ભગવાન હવે સર્ટિફિકેટ આપે છે. આ બધા ક્વિઝ સોલ્વ કરશો અને લેવલ 2 નું સર્ટિફિકેટ તો મળશે જ, પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો દ્વારા આ બધા માટે અત્યારે સર્ટિફિકેટ, ઇન્સ્ટન્ટ સર્ટિફિકેટ છે આ બધા માટે. કે કીધું ને કે આજે આપણે અત્યારે સંવાદનું આપણે અધ્યયન કરી રહ્યા છે, બધા એક સાથે જોડાયેલા રહ્યા છે અને એના માટે કહે છે કે તે મારી બુદ્ધિથી મારી પૂજા કરી રહ્યા છે. એટલે કે આપણે આધ્યાત્મિક બુદ્ધિ વાપરીને આપણે આગળ વધી રહ્યા છે. પછી ભગવાન આપણને 71મા શ્લોકમાં કહે છે અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, ફરીથી પાછા આપણા માટે એક બીજું સર્ટિફિકેટ આપે છે. સર્ટિફિકેટ ઉપર સર્ટિફિકેટ આપે છે બધા ભગવાન અહીંયા આપણને. આપણે બધા અત્યારે સાંભળી રહ્યા છીએ તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. ત્યાં બીજો એક બેનિફિટ બી આપણને આપે છે. બધા પાપમાંથી આ બધા મુક્ત થઈ ગયા છે. બોલો ભગવાન કેટલા દયાળુ છે. જો ત્યારે ભગવાને અર્જુનને શું કીધું, જે મારી શરણાગતિ લેશે એને પણ હું પાપમાંથી મુક્ત કરું, ડરીશ નહીં. અને અહીંયા ભગવાન આપણને એના કરતા ઓર એક પગલું આગળ વધીને કહે છે કે શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહી જે સાંભળે છે એ પણ બધા પાપમાંથી મુક્ત થઈ ગયા છે. તો કોંગ્રેચ્યુલેશન, અભિનંદન આપ સર્વેને. આ બધા અત્યારે પાપમાંથી મુક્ત થઈ ગયા છે અને પુણ્યાત્માના શુભ લોકોને પ્રાપ્ત થતા નિવાસ પ્રાપ્ત કરે છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે આગળ 72 અને 73મા શ્લોકમાં કે ભાઈ અર્જુનની સ્થિતિ કેવી છે. તો હવે 72મા શ્લોકમાં કહે છે કે હે પૃથાપુત્ર, હે ધનંજય, શું તે આ શાસ્ત્રને એકાગ્ર ચિત્તે સાંભળ્યું છે અને શું હવે તારા અજ્ઞાન તથા મોહ દૂર થઈ ગયા છે? આમ કહીએ તો આખી ભગવદ્ ગીતામાં ભગવાન એકમાત્ર પ્રશ્ન પૂછે છે અર્જુનને. અર્જુનના ઘણા બધા પ્રશ્નો આવે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ એકમાત્ર અર્જુનને પ્રશ્ન પૂછે છે ત્યારે આ બધું ગુહ્યતમ જ્ઞાન એને આપી દીધું અને જે કહીને કોન્ફિડેન્શિયલ એડવાઇસ, જે કાનમાં પણ એડવાઇસ આપીને એ પણ બધું આપી દીધું. અને હવે પછી એને પૂછે છે, એને જે સ્વતંત્રતા હતી એ બી એને આપી દીધી અને આવી રીતે પ્રશ્ન રૂપે પૂછે છે કે વિદ્યાને બધું ધ્યાનથી સાંભળ્યું અને હવે તારું અજ્ઞાન અને બહુ દૂર થયો. અજ્ઞાન શેનું? તો કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાનના પ્રતિ ત્યારે મોહિત થઈ ગયો હતો. ભગવાનની યોગ માયામાં ભગવાને મૂક્યા હતા એને. એટલા કારણ કે બાકી અર્જુનને કોઈ જ્ઞાન નહોતું એવું નહોતું, પણ એ પણ ભગવાનની યોગ માયામાં ભગવાન એને આવૃત કરે છે, જેથી કરીને ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાન એને આપે છે. અને મોહ શેનો? તો કે ભાઈ ત્યારે પોતે ક્ષત્રિય ધર્મથી પોતે ભૂલી ગયો હતો અને પોતે એવી રીતે મોહિત થયેલો હતો. આ રીતે અર્જુનનો પ્રશ્ન હતો
અને હવે પછી એના જવાબમાં અર્જુનને પ્રશ્ન હતો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા, અને ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન આપે છે જવાબ. તો અર્જુન કહે છે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે કે ડેફિનેટલી ભગવાનના પ્રશ્નના રૂપમાં કહે છે કે મારો બધો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. સ્મરણ શક્તિ એટલે કે યાદદાસ્ત. તો શું અર્જુન ત્યારે બધી યાદદાસ્ત ભૂલી ગયો હતો? તો હા, કઈ યાદદાસ્ત ભૂલી ગયો હતો? તો કે ભાઈ પોતે ક્ષત્રિય છે અને એવી રીતે પોતે આવૃત થઈ ગયો હતો મોહથી. તો એને સ્મરણ શક્તિ વહી ગઈ હતી. પોતે પોતાનો સ્વધર્મ ભૂલી ગયો હતો, પોતાનું કર્તવ્ય કર્મ પોતે ભૂલી ગયો હતો. અને આ બધી જ્ઞાન દ્વારા એટલા માટે કહે છે કે મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે. એટલે કે હવે હું ક્ષત્રિય છું, મારે યુદ્ધ લડવું જોઈએ, અને એવી રીતે પોતે વર્ણવે છે. હવે હું સંશય રહી તથા દ્રઢ છું. શેમાં દ્રઢ છું? તો કે ભાઈ અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા. ત્યારે શું કર્મ કરવાનું હતું? તો કે ભાઈ યુદ્ધ લડવાનું હતું. તો અહીંયા આવી રીતે આપણે સમજી શકીએ છીએ કે અર્જુને જ્યારે બીજા અધ્યાયના 7મા શ્લોકમાં જે શરણાગતિ લીધી અને ત્યાર પછી ભગવાને જે બધું જ્ઞાન આપ્યું અને એના ફળ સ્વરૂપે અહીંયા અર્જુન પોતે કહે છે કે મારો સંશય બધો દૂર થઈ ગયો છે અને હવે આપ જેમ કહેશો એમ કરીશ અથવા તો કરીશ એ વચનમ તવ. તો આના સંદર્ભમાં આપણે જોઈ શકીએ છીએ આખી જે ભગવદ્ ગીતાની આપણે જે યાત્રા કરી અત્યારે એ ટૂંકમાં જો આપણે કોઈને વર્ણવી હોય, ભગવદ્ ગીતાની યાત્રા એટલે કે શું? તો કે ભાઈ સંશયમાંથી શરણાગતિ. અર્જુનને બીજા અધ્યાયમાં સંશય હતો, પેલા અધ્યાયમાં પણ ઘણા બધા સંશય હતા, ડાઉટ હતા, એના પ્રતિ આપણે શરણાગતિ તરફ આવ્યો. અને બીજું શું? તો કે ભાઈ સવાલથી લઈને સમાધાન. વચ્ચે વચ્ચે અર્જુનના પણ ઘણા બધા સવાલ થયા અને બધું અંતમાં એનું સમાધાન થઈ ગયું. આ ભગવદ્ ગીતાની યાત્રા જો આપણે કોઈને વર્ણવી હોય તો શું છે? એટલે કે શરૂઆત પોઈન્ટ અને લાસ્ટ પોઈન્ટ શું? તો કે ભાઈ સંશયથી શરણાગતિ અને સવાલથી લઈને સમાધાન. એકવાર તમે જો ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરી લેશો, તમારા જીવનમાં કોઈ પછી સવાલ નહીં રહે. તમને બધી જગ્યાના જવાબ જ જોવા મળતા રહેશે. અને એકવાર આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરી લેશો તો તમારા મનમાં ભગવાન પ્રતિ કોઈ જાતના સંશય અથવા ડાઉટ નહીં રહે. તમે સંપૂર્ણ રીતે એની ભગવાનની શરણાગતિથી સ્વીકારશો. એટલે કે આ જ ભગવદ્ ગીતાની આપણી યાત્રા છે, સંશયથી શરણાગતિ અને સવાલથી સમાધાન. હવે 74 થી 78મા શ્લોકમાં આપણે સંજયના શબ્દો સાંભળીએ, એ શું કહે છે આપણે. તો 74મા શ્લોકમાં કહે છે કે સંજય કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. એટલે કે હવે સંજય જે છે અહીંયા સાક્ષી પુરાવે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું જ્ઞાન આપી દીધું, એને પ્રશ્ન બી પૂછી લીધો કે તારો મોહ દૂર થયો કે નહીં, તે ધ્યાનથી સાંભળ્યું કે નહીં. અર્જુને પણ એનું કન્ક્લુડિંગ સ્ટેટમેન્ટ આપી દીધું કે હા, મારો મોહ દૂર થઈ ગયો છે, મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે અને આપ જેમ કહેશો એ પ્રમાણે કર્મ કરીશ. એટલે કે જેમ આપણે કોઈ માની લો એગ્રીમેન્ટ આપણે સાઇન કરતા હોઈએ ને, બે પક્ષો વચ્ચે એગ્રીમેન્ટ થતો હોય, બંને પક્ષો શું નીચે છે ના હસ્તાક્ષર મૂકે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના હસ્તાક્ષર મૂકી દીધા, અર્જુને પણ પોતાના હસ્તાક્ષર મૂકી દીધા. હવે દરેક એગ્રીમેન્ટમાં આપણે શું જોઈએ છે? વિટનેસ હોય છે કે નહીં, સાક્ષી હોય છે કે નહીં. તો હવે અહીંયા સાક્ષી કોણ છે? તો કે સંજય જે છે એ સાક્ષી છે. તો એ સાક્ષીના રૂપમાં અહીંયા બધા આપણને 5 શ્લોક કહે છે કે આ પ્રમાણે મેં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનો સંવાદ સાંભળ્યો છે. એટલે કે પોતાની સાક્ષી પુરાવે છે અને એ સાંભળીને પણ મને ઘણો રોમાંચ થાય છે. હજી આગળ પોતાની સાક્ષી પુરાવતા કહે છે કે ભાઈ કેવી રીતે સાંભળેલો છે, કારણ કે જે આજની તારીખમાં વિટનેસને પણ શું છે, એના પોતાનું આઈડેન્ટિફિકેશન આપવું પડે ને, પોતાનું આધાર કાર્ડ, પોતાનું પેન કાર્ડ, સન ઓફ, એડ્રેસ, ઉંમર, ઓક્યુપેશન બધું લખવું પડે. એટલે પોતાની સાઇન કરવાની, પછી નામ લખવાનું, પછી સન ઓફ, પછી ડેટ ઓફ બર્થ, પછી ઓક્યુપેશન, પછી એડ્રેસ, પછી નીચેનું પોતાનું પેન કાર્ડ, પોતાનું આધાર કાર્ડ, ત્યારે જઈને એક કમ્પ્લીટ આપણે આઈડેન્ટિફિકેશન પ્રૂફ તરીકે કહેવાય અથવા તો વિટનેસ પ્રૂફ તરીકે કહેવાય. તેવી જ રીતે પણ અહીંયા સંજય પણ પોતાની આઈડેન્ટિફિકેશન મૂકે છે કે કેવી રીતે એને આ સંવાદ સાંભળ્યો, કારણ કે એ તો હસ્તિનાપુરમાં બેઠો હતો અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ તેને કુરુક્ષેત્રમાં જ્ઞાન આપ્યું. તો કહે છે કે ભાઈ વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે વ્યાસદેવની કૃપાથી એમને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયા હતા અને એ દિવ્ય ચક્ષુ એમની પાસે દિવ્ય ઇન્દ્રિયો બી બધી હતી, કારણ કે આપણે અલગ અલગ અધ્યાયમાં પણ જાણ્યું છે કે ભાઈ એ સાંભળી બી શકતા હતા, જોઈ બી શકતા હતા, અનુભવી બી શકતા હતા. અને આવી રીતે પોતાનું બધું એનું વર્ણન કરે છે. એ જ્ઞાનનું વર્ણન પોતાના મારા ધૃતરાષ્ટ્રને બતાવે છે અને પોતે કહે છે કે હા ભાઈ મેં આ કૃષ્ણના મુખેથી જ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન નીકળેલું છે, એમના શબ્દોમાં છે, એમના કંઠસ્થથી જ આ બધું જ્ઞાન આપણને પ્રાપ્ત થયેલું છે અને અર્જુનને ભગવાને સંભળાવેલું હતું. હવે 74મા શ્લોકમાં હજી આગળ સંજય કહે છે, હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું,
એટલે કે રિપીટેડલી પોતે એને યાદ કરે છે, ચિંતન કરે છે, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. તો આપણામાંથી પણ જેમ હોય છે ને, ઘણા લોકો લેવલ 1માં કન્ટિન્યુઅસલી જોડાયેલા રહીએ છે. મને ખ્યાલ છે કે ભાઈ જ્યારે એપ્રિલ 2021 થી મેં શરૂઆત કર્યું હતું, પહેલા તો ઇંગ્લિશમાં કિડ્સમાં બેચમાં લેતો અને જૂન 2021 થી આપણા ગુજરાતીના બેચ શરૂ થયા. ત્યારથી તમે જુઓ ને તો ઘણા બધા ભક્તો એવા છે કે જે આજની તારીખ સુધી પણ કન્ટિન્યુઅસલી જોડાયેલા રહે છે. હમણાં જેમ કે એપ્રિલ મહિનામાં બેચ શરૂ થવાનો છે, તો એક મહેશ પ્રભુજી કરીને છે, એ ભક્તોનો તરત મેસેજ આવી ગયો કે ભાઈ હું અયોધ્યા જાઉં છું, તેમ છતાં પણ હું આ ક્લાસ જોઈન કરીશ તમારા. અને ઘણા બધા ભક્તોનું નામ પણ એમણે સાંભળેલું હશે, જેમ કે કીર્તિમાં પ્રભુજી, બધા મહેશ પ્રભુજીને ઓળખતા હશે. ચિંતન પ્રભુજી છે, આવા અક્ષય પ્રભુજી છે, આ બધા શું છે, નિરંતર લેવલ 1માં જોડાયેલા છે અને આગળ લેવલ પણ અત્યારે આપણી સાથે કરી રહ્યા છે. એકચ્યુઅલી શું છે, આ જ્ઞાન છે ને, જેટલી વાર આપણે સાંભળીએ અને જેટલી વાર મને પોતાને પણ છે ને, 3 વર્ષથી હું ઘણી વાર, જેમ કે વચ્ચે 5-6 બેચ એવા હશે કે 1-2 વાર આપણે ક્લાસીસ નહોતા થયા, બેચ ડિસકન્ટિન્યુ હતા અને વચ્ચે 2-3 મહિના હું જ્યારે ઇન્ડિયા પ્રવાસ કર્યો ત્યારે મેં સ્કીપ કરેલા હતા. બાકી કન્ટિન્યુઅસલી ભગવાનની કૃપાથી, કારણ કે પણ એમની કૃપાથી જ હું આપણે કરી શકું છું. બાકી નહીં તો અધરવાઇઝ મારામાં કોઈ વિષમતા નથી, મારામાં કોઈ એવું આવડત નથી કે મારામાં એવી કોઈ કાબિલિયત નથી કે હું આ ભગવદ્ ગીતાના વિશે જ્ઞાન આપી શકું. પણ એ ભગવાનના શબ્દો છે, ભગવાનની જ વાણી છે, ભગવાન દ્વારા જ બધું જ્ઞાન થાય છે, કે જેથી કરીને કન્ટિન્યુઅસલી આવી રીતે આપણે એમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ. આના સંદર્ભમાં પણ આપણે સમજી શકીએ છીએ જે પ્રમાણે સંજયનો આવો બધો હર્ષ વિભોર થાય છે, જે બધા લોકો કન્ટિન્યુઅસલી રિપીટેડ તરીકે જોડાય છે, એને પણ કંઈક ને કંઈક આવ્યું નવું અનુભૂતિ થાય છે, નવું જ્ઞાન મળે છે, અથવા તો નવી સમજણ કેળવાય છે. કારણ કે આમ જોવો ને તો ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, આપણી અંદરમાં રહેલા પરમાત્મા જ આપણને જ્ઞાન ઉદ્ભવિત કરે છે. આપણે તો બધા એકબીજા પ્રત્યે નિમિત્ત છીએ બસ. બાકી ભગવાનની કૃપા ન થાય ને ત્યાં સુધી આ જ્ઞાન આપણે ગમે તેટલું સાંભળી લઈએ કે વાંચી લઈએ કે આપણને પ્રાપ્ત જ ન થાય, સમજણ જ ન થાય. ભગવાન જ આપણી અંદરમાં રહેલા અજ્ઞાનમય અંધકારને દૂર કરે છે અને જ્ઞાનમય પ્રકાશ પ્રગટાવે છે, જેથી કરીને આપણે આ જ્ઞાનમાં આપણે આગળ વધી શકીએ છીએ. આવી રીતે સંજયના શબ્દો બી સમજીને આપણે સમજી શકીએ છીએ કે જેટલું આપણે રિપીટ કરીએ ને એટલું આપણને ઓર આનંદ મળશે, કંઈક ને કંઈક આપણને નવું જાણવા મળશે. હવે 77માં શ્લોકમાં કહે છે કે હે રાજા, જ્યારે હું ભગવાન કૃષ્ણના અદ્ભુત રૂપનું સ્મરણ કરું છું, કે આ અદ્ભુત રૂપનું, તો સંજય છે ને 3 રૂપ જોયેલા. ભગવાનનું દ્વિભુજા રૂપ જોયું, ભગવાનનું મૂળ રૂપ જોયું, ચતુર્ભુજ રૂપ જોયું અને ભગવાનનું વિશ્વરૂપી જોયું. એટલે કે આ 3 રૂપનું જ્યારે વારે વારે પોતે સ્મરણ કરે છે, ત્યારે હું વધારે ને વધારે આશ્ચર્યચકિત થઈ જાઉં છું. એટલે કે અર્જુનને પણ આવું આશ્ચર્ય થાય છે અને તથા વારંવાર હર્ષ વિભોર થઈ જાઉં છું. તો ડેફિનેટલી આપણે જેટલી વાર બધું રિપીટ કરીએ છીએ, આપણે ક્લાસ લઈએ છીએ કે ક્લાસ આપીએ છીએ, જેટલું વાર કન્ટિન્યુઅસલી બધું થાય છે ને, આપણી અંદરમાં ભગવાન છે ને ઓર ને ઓર આ દિવ્ય જ્ઞાન છે ને, એની જે જ્યોતિ છે ને ઓર વધારે પ્રજ્વલિત થાય છે. આપણે એક રીતે કે ને કોઈ અગ્નિ હોય અને એમાં માની લો ઓક્સિજન મળતું જ રહે, તો અગ્નિ કેવી મોટી પ્રજ્વલિત થતી રહે. એમ જેમ જેમ આપણે રિપીટ કરીએ છીએ ને, આપણને અગ્નિ અંદરમાં છે ને જ્ઞાનની જ્યોતિની જે અગ્નિ પ્રગટેલી છે ને, અને પણ દિવ્ય જ્ઞાનની જે અગ્નિ આપણી અંદર પ્રગટી ગઈ છે ને, એને જ્યોત મળતી રહે છે. આપણે ઓર ને ઓર પ્રજ્વલિત થતી રહે છે, ઓર ને ઓર એની ઉર્જા વધારે તેજ થતી રહે છે. એટલે કે આવો આનંદ આપણે અનુભવી શકીએ છીએ. અને હવે છેલ્લા શ્લોકમાં 78માં શ્લોકમાં ભગવાન સંજય કહે છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, અને જ્યાં ધનુધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, અને એવો મારો મત છે. એટલે કે આ રીતે હવે સંજય જે છે આપણે ભવિષ્યની આગાહી કરે છે અને એના મારા ધૃતરાષ્ટ્રને બતાવે છે કે ભાઈ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનની હાજરી રહેલી છે, ત્યાં જ ઐશ્વર્ય, વિજય અને અસાધારણ શક્તિ ને બધું રહેલું છે. એટલે કે ભાઈ કૌરવોની હાર નિશ્ચિત છે અને પાંડવોની જીત નિશ્ચિત છે, કારણ કે ત્યાં જ નીતિ છે અને ત્યાં જ ધર્મ રહેલો છે. અને એ રીતે પોતાનો મત બતાવે છે અને પોતાના મારા ધૃતરાષ્ટ્રને આની આગાહી બતાવે છે. તો આ રીતે આપણો અહીંયા 18મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. ભગવદ્ ગીતાનો લેવલ 2 નો આપણે કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલ પ્રભુપાદના આશીર્વાદથી અને નમઃ સદાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન મળેલું છે, મને જે વાંચા મળી છે, મને જે શબ્દો મળ્યા છે, એના માટે હું ખૂબ ખૂબ કૃપાળુ એ લોકો પ્રત્યે. અને આના સંદર્ભમાં મારી જો કોઈ ક્ષતિ હોય, મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય, કોઈ જગ્યાએ અણુતો હોય, તો ભગવાન શ્રી કૃષ્ણની, શ્રીલ પ્રભુપાદજી અને નમઃ સદાસ પ્રભુજીની ક્ષમા યાચના ચાહું છું હૃદયપૂર્વક. અને સાથે સાથે આપ સર્વેની પણ ક્ષમા ચાહું છું. ક્યાંય જો આપના મત સાથે સહમત ન થયેલો હોઉં, ક્યાંક મેં આપને
ક્ષતિ પહોંચાડી હોય, ક્યાંક આપનું દિલ દુખાવ્યું હોય, અથવા તો ક્યાંક આપનો પ્રશ્નોના સંતોષકારક જવાબ ન આપી શક્યો હોય તો આપ સર્વેની પણ હું હૃદયપૂર્વક માફી ચાહું છું. અને આ રીતે આપણે અહીંયા ભગવદ્ ગીતાનો લેવલ 2 નો આપણે 36 દિવસનો જે આપણે કન્ટિન્યુઅસલી યજ્ઞ જે આપણે આરંભ્યો હતો એ આપણો અહીંયા કમ્પ્લીટ થાય છે. અને એના બદલ આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા. અને આશા રાખું છું કે આ બધાની આપણી આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવા માટે મેં થોડું ઘણું આપણા જે મારા પ્રયત્નો કર્યા એ રીતે આપને યોગદાન થયેલું છે અને આપને આગળ વધવામાં મદદરૂપ થશે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ તમને. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ઓલરેડી ટાઈમ તો ઓવર